आवश्यकता है वसुदेव अने देवकी त्या भगवान जन्मे अंते थी वसुदेव कौन है कहवाय सत्वम विशुद्धम वसुदेव संयुतम विशुद्ध अंतःकरण वसुदेव कहवाय देवकी देवतामयी आ सर्व दैवी संपत्ति ने देवकी कहवाय शुद्ध अंतःकरण अंदर बड़ी दैवी संपत्ति ना जरा उदय थयो होय त्यारे त्यां आगे भगवान जन्म ले के वगर मोहज जन्म ना ले माटे ज्यां सुधी आ એટલે भगवान थऊ भगवान जेवाय पण नहीं कल्प बल्प पण नहीं भगवान जेवा पण नहीं भगवान थऊ अर्थात इतना शुद्ध ते चैतन्य चैतन्य जाणी सके इतला माटे कहे छे के जेणे आ रीते ज्ञेय अभिन्न ज्ञान थी आ गगनोपम सर्व એટલે सर्वव्यापी सब प्रकाश चैतन्य आत्मा ने जाने कौन जाने जे जाने नारायण जो है ये नारायण ने नमस्कार जो नारायणाख्य तम वंदे ये अभिवाद है इनु वंदन करो शु अभिवादन करो शु द्विपदां वरम द्विपदो उपलक्षिता नाम द्विपद द्विपद ले बे पगवाड़ा એટલે કહ્યું અહીંયા આ લોકો બેઠા બેઠા વિચાર પર એમનો પણ ચિંતન ચાલ્યા કરતો હોય છે પંગવાદે પંગવાદ અવ્યાપ્તે આ એવું છે કે ધારો કે માણસ હોય કોઈ લંગડો હોય તો એક પગ વાળો તો પછી આ ભગવાન એનો એનો ઉત્તમ એમાં પુરુષોત્તમ નહીં નહીં એટલે દ્વિપદની અંદર બધા આવી ગયા દુલા લંગડા બધા આવી ગયા કદાચ કોઈને બે પગ ના હોય તો પણ એટલે કે દ્વિપદ ઉપલક્ષિતાનામ દ્વિપદથી જેનું ઉપલક્ષણ થાય છે એવા બધા જ મનુષ્ય પુરુષાણામ બધા જ મનુષ્યો તો પુરુષાણામ વરમ પ્રધાનમ પુરુષોત્તમમ નરમ ચૈવ નરોત્તમમ શું કહે છે નારાયણ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ એટલે ઉત્તમ છે ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મા ઇતિ ઉદાહૃતઃ એ પુરુષોત્તમ ક્ષર પુરુષ અક્ષર પુરુષ પુરુષોત્તમ એ પુરુષાણામ વરમ પ્રધાનમ વરમ એટલે પ્રધાનમ પુરુષોત્તમમ એ પુરુષોત્તમને હું નમસ્કાર કરું છું નારાયણાખ્ય ઈશ્વર નારાયણ નામ જે પ્રસિદ્ધ જે ઈશ્વર છે એ પુરુષોત્તમને હું નમસ્કાર કરું છું અભિવાદન કરું છું ननु प्रकरणे प्रारभ्यमाणे प्रतिपाद्ये प्रमेये वक्तव्ये किमिति उपदेष्टा नमस्क्रियते प्रकरणे प्रारभ्यमाणे आ प्रकरण प्रारंभ करती वक्त प्रतिपाद्ये प्रमेये जे प्रमेय अर्थात जे विषय नु प्रतिपादन करवानुं छे एनो एनो उल्लेख थवो जोईए ने पहला श्लोक नी अंदर आपणे ज्यारे इंट्रोडक्शन करता होय उपक्रम में शुं कहेवा मांगे छे कहेवानुं होय ने अर्थात प्रमेय जो विषय है यही बात करने बदले तब नमस्कार केम करो कि विधि उपदेष्टा नमस्क्रियते उपदेष्टा अर्थात गुरु आ गुरु नमस्कार केम करो जो कहवानुं छे ए कहवानुं प्रारंभ करवाने बदले अथवा जो विषय है ए विषय नो उल्लेख करवाने बदले के गुरु नमस्कार करे छे एटले कहे छे उपदेष्ट नमस्कार मुखेण ज्ञान ज्ञेय ज्ञात भेद रहितम परमार्थ तत्व दर्शनम इह प्रकरणे प्रतिपादयिषितम प्रतिपक्ष प्रतिषेध द्वारेण प्रतिज्ञातम भवति उपदेष्ट नमस्कार मुखेण આવા આચાર્યો કોઈ શ્લોકની રચના કરે તો માત્ર એક જ વસ્તુ કહે તો ના જ બને ઉપદેષ્ટ નમસ્કાર મુખેણ ઉપદેષ્ટા ગુરુને નમસ્કાર કરવાના મુખ એટલે કંઠથી શબ્દથી ભગવાન એટલે કે ગુરુને નમસ્કાર કરે છે એ ઈશ્વર છે નમસ્કારની ક્રિયા તો થઈ જ પણ જોડે જોડે બીજું સંપા સિદ્ધ કરે છે જ્ઞાન જ્ઞેય જ્ઞાત ભેદરહિતમ પરમાર્થ તત્વમ તત્વદર્શનમ આ પરમાર્થ તત્વદર્શનમ આ એ પ્રકરણે આ પ્રકરણની અંદર ચતુર્થ પ્રકરણની અંદર વિષય કયો છે પરમાર્થ તત્વ દર્શનમ કયા પ્રકારનું દર્શન છે જ્ઞાન જ્ઞેય જ્ઞાત ભેદ રહિતમ જ્ઞાતૃ જ્ઞાતૃ ભેદ રહિતમ તો જ્ઞાન જ્ઞેય અને જ્ઞાતૃ કોઈ પ્રકારનો ભેદ નથી એ પ્રકારનું જે પરમાર્થ દર્શન છે એ કહેવાય આકાશ કલ્પેન જ્ઞેય ભિન્નેન જ્ઞાનેન ગગનોપમાન ધર્માન
यह संबुद्ध अंधेरे कवि प्रमाण है ज्ञान ज्ञेय ज्ञाता ये सर्व से ये सर्व भेद रहित जो परमार्थ तत्व दर्शन से इले दृश्यते अनुभूयते इति दर्शनम दर्श जे दिखाए से अनुभव था जनम दर्शन साक्षात अपरोक्षम जे साक्षात अपरोक्षम परमार्थ तत्व प्रमेयम जे साक्षात अपरोक्ष परमार्थ तत्व से ये प्रमेय अर्थात ये आ ज्ञान नो विषय से अने नु ये प्रकार नो ज्ञान यह प्रकरण है प्रतिपादयितम प्रतिपादयितम इष्टम आ प्रकरण निंदर आ प्रकार ना ज्ञान ने अने ज्ञान नो विषय ये साक्षात अपरोक्ष परमात्मा से ये ज्ञान नो विषय से यूपन है सूचवा माव लेकिन शब्दमा नमस्कार करा माव ये द्वारा शनु सूचन करा माव विषय नु सूचन करा माव क्या परमार्थ तत्व ये विषय से अने नु ज्ञान पण केवु छे ई पण कहेवामां आव्युं परमार्थ तत्व ये साक्षात अपरोक्ष ये विषय छे अने ज्ञातृ ज्ञान ज्ञेय भेद रहित जे छे ज्ञान ये ज्ञान जे छे एनुं ये प्रतिपादन करवानुं छे प्रतिपादयितम् प्रतिपक्ष प्रतिषेध द्वारेण प्रतिज्ञातं भवति प्रकारांतरेण प्रकार प्रकरणांतरेभ्यः विशेषमाः यु तो दर वक्त मैं करू कि पहलू वैतथ्य प्रकरण में एवं करू तू एम प्रमेय तो एन ज अद्वैत प्रकरण में प्रमेय तो अद्वैत ब्रह्म है यु एक प्रमेय है तो वहाँ शू फेर पड़ो तो कि प्रकरणांतरेभ्य विशेष आ जुदी तो कर आगम प्रकरण में आगम आधार कर वैतथ्य प्रकरण में जगत ने मिथ्यात्व तो सिद्ध करने कर अद्वैत प्रकरण में आत्मा ने अद्वितीयत्व सिद्ध करने कर नहीं वस्तु प्रतिपक्ष प्रतिषेध द्वारा प्रतिपक्षो से ये बधा प्रतिषेध द्वारा ये कर वस्तु एक जुदी रीते कर प्रतिज्ञात प्रतिज्ञा कर आम करी नहीं प्रतिज्ञात होती आम से करू हमने नमस्कार करा ये नमस्कार करने प्रक्रिया अंदर आपोप आ प्रकार की प्रतिज्ञा थी गई है एम समझा क्या रीते प्रतिपक्षना प्रतिषेध द्वारा जो साक्षात अपरोक्ष अपरोक्षात ब्रह्म है एनु परमार्थ लक्षण ज्ञान जेमा ज्ञातृ ज्ञान के ज्ञेय भेद नहीं एवं भेद रहित जो ज्ञान है ये ज्ञान निरूपण करव ये प्रकार की प्रतिज्ञा पर थी गई आ पहला श्लोक अंदर एम कर तुमने जो कहूँ से कहवा आड़े फाटे के नमस्कार एकला करो ए ना चले पहला श्लोक अंदर तुम्हें कहव पड़े कि आ शेना विश्व प्रकरण है ये कहवाई गए तम वंदे नमस्कार करे बहु सीधा ने साधा नमस्कार करे नमस्कार करवा अर्थात समझावे छे नमस्कार कोने कहेवाय नमः नमस्कार करी एटले आम दंडवत एक ज नमस्कार छे बीजा बधा नमस्कार तो आपणे शोधेला छे एक दंडवत नमस्कार दंड नमस्कार एटले उभो होउं त्यां सुधी लांबो परछायो जेटलो ऊंचो होउं लांबो परछायो पड़े दंडनो कोई परछायो ज ना पड़े अर्थात मारो कोई परछायो ज नथी अहंकार जे छे ए सर्व नष्ट थई गयो ने अने एथी नमस्कार नो अर्थ अहंकार जे छे एनुं समर्पण अहंकार नु समर्पण एटले शुं कह्युं अहींया ज कहेशे अविरोध है कोई प्रकारनो विरोध नहीं एनो शरणागति क्या विरोध नहीं कोनो विरोध नहीं जेने नमस्कार करो छो एनी साथे विरोध नहीं ईश्वर नमस्कार करो एनी साथे विरोध नहीं तू कहे ते बराबर छे आप जे कहो ते बराबर छे आप जे नहीं कहे ते पण बराबर छे अनुकूल्य से संकल्प है प्रातिकूल्य से वर्जनम आपने जे अनुकूल छे मने अनुकूल छे आपने प्रतिकूल छे मने प्रतिकूल छे बस अनुधाम शुं कहे नमस्कार सरल बधो बोझ जतो रहे पण बहु मुश्किल छे बोझ से अच्छा चला जाते बहु बोझ राखी राखी ने चालवानी टेव छे अने माटे आ बोझ नो त्याग करो बहु मुश्किल छे बाकी आ बोझ नो त्याग कर दे ईश्वर नो बोझ सारो पेला महात्मा ने जे कथा कही छे ने हमेशा के भाई आ बधा लोको जाय छे होळी नी अंदर अने एकदम ज पछी पूर आव्युं अने होळी मां पाणी भरावा लाग्युं बधा लोको पाणी उलेचवा लाग्या डरी गया तो महात्मा पण एनी आ होळी नी अंदर हता ये शू एनी पास एक डबलो हतो ए लईने बहारथी पाणी अंदर नाखे बधा लोको उले ज रह्या थोड़ी वार से भगवान कृपा थी तूफान शांत थई गयु अने पाणी वाणी बधुं जतुं रह्युं त्यारे पछी आ महात्मा पेलो डबलो ने पाणी बहार नाखे के तू शू प्रवृत्ति आप तो करो छो आखी दुनिया जरा आम बहार उले छे तो तमे अंदर नाखो छो अने हवे बहार नाखवानुं शू ते वखते ज्यारे तूफान थयुं અને હોળીમાં પાણી આવતું ત્યારે ઈશ્વરની એવી ઈચ્છા હતી કે હોળીમાં પાણી આવવું જોઈએ માટે હું એમાં નાખતો હતો હવે તોફાન છમી ગયું
ઈશ્વર ઈચ્છા છે કે પાણી ના આવવું જોઈએ, બહાર નાખો છો. અનુકૂલ્ય સંકલ્પ પ્રાપ્ત. આ કેટલી, એટલે ભગવાન કોને કહે છે અનઘ અનસુ? હવે અર્જુન વારંવાર કહે છે અનસુજુ અનઘ પાપ રહિત નિષ્કપટ સરળ. અવી સરળતા, નિષ્કપટતા, પાપ રાહિત્ય, સરળતા, સારું, આપને સારું, સારું નહીં સારું કઈ વાંધો નહીં. એટલે પોતાનો કોઈ આગ્રહ જ નથી. ટૂંકમાં પોતાના બધા સંકલ્પો ત્યાં ભેળવી દેવાના. એટલે ભાઈ ભાઈ અખંડાજી મહારાજ કહે કે પેલા લક્ષ્મીદેવી શું કહે છે, ભગવાનના ચરણની સેવા કરતા હોય, ભગવાન કથા કરે, લક્ષ્મીદેવી કે હમ ભગવાન બોલે એમ એમ સર્જન થતું જાય, કે સંકલ્પ માત્રનું સર્જન છે ને, ભગવાન બોલતા જાય સર્જન થતું જાય, લક્ષ્મીદેવી હુંકારો ભરતા જાય. બસ આવો હુંકારો ભરવાનો, ભગવાન જે કરતો એમાં હુંકારો ભરવો, એનું નામ સમર્પણ, એનું નામ નમસ્કાર. આ નમસ્કાર કરે છે એવા ગુરુજન નમસ્કાર. અર્થાત મારું કોઈ વ્યક્તિગત હવે અસ્તિત્વ નથી, મારો કોઈ વ્યક્તિગત અહંકાર નથી, વ્યક્તિગત સંકલ્પ નથી, વ્યક્તિગત આગ્રહ નથી. એમનો સંકલ્પ મારો સંકલ્પ, એમનું દર્શન મારું દર્શન, એ જ. એટલે હું ટૂંકમાં નમસ્કાર લે છું, એમાં હું કોઈ પ્રકારનો તફાવત એમ કરીને પોતાની જાતને જાહેર કરી. નમસ્કાર કરવાથી શું થતું હોય છે, અલ્પતાનો ત્યાગ થવાને કારણે મહાન વસ્તુ પ્રાપ્ત થઈ. એટલે ગુરુજી તો ભિન્ન નથી એવું જાહેર કરે છે. નમસ્કાર અર્થાત ગુરુજીને હુમાં કોઈ પ્રકારનો ભેદ નથી, કે હું પણ એ જ છું એવું થઈ ગયું. નમસ્કારથી એમણે પોતાનું જ્ઞાન પણ જાહેર કર્યું કે હું એમને જેવું જ્ઞાન છે એ જ જ્ઞાન મને છે, એમની કૃપા છે, અને તો જ આગળ નિરૂપણ થઈ શકે. એટલે નમસ્કાર એવા ઉપદેષ્ટાને નમસ્કાર પણ કર્યા, અને જોડે જોડે આનો જે વિષય છે એ પણ એનું પણ સૂચન કર્યું, પ્રતિજ્ઞા કરી કે હવે શું કરવાના છે. પ્રતિજ્ઞાતમ ભવતિ ઇદાનિમ અદ્વૈત દર્શન યોગસ્તુતે તન નમસ્કારમ પ્રસ્તવતિ. પછી નમસ્કાર પરંપરા ચાલે, ઉપદેષ્ટાને ગુરુજીને નમસ્કાર તો કર્યા જ, જોડે જોડે ઉપદેશ નમસ્કાર કરે. વિચાર હવે નમસ્કાર તો બધા જોયા જ નથી, હવે કોને નમસ્કાર કરે છે? ઉપદેશને નમસ્કાર કરે છે. ઇદાનિમ અદ્વૈત દર્શન યોગસ્તુતે, અદ્વૈત દર્શનરૂપ યોગ જે છે એની સ્તુતિ માટે તન નમસ્કારમ પ્રસ્તવતિ. એ અદ્વૈત દર્શન યોગ છે એને નમસ્કાર ને હવે એની પ્રસ્તાવના કરે છે. સ્પર્શ યોગ વિના એમ કરે, એટલે બીજા શ્લોકમાં કહે છે એ સ્વભાવ. હવે એમના સ્વભાવ એવું જણાતું નથી. વેદાંત જેને લોકો નમસ્કાર કરે એવું આપણે સમજ ના પડે. આપણે કહીએ જે માણસ આંખથી રડતો એ જ કંઈક કરી રહ્યો છે એવું નથી. ભક્તિનો અર્થ માત્ર આંખમાંથી આવે એટલે જ ભક્તિ નથી. આ ભક્તિ ઉત્કૃષ્ટ કક્ષાની ભક્તિ છે ને. આ નમસ્કાર કયો છે? જ્યાં કોઈ પ્રકારની વ્યક્તિત્વ છે જ નહીં, એનું નામ અંતિમ નમસ્કાર. ખરેખર તો જ્ઞાની પુરુષની ભક્તિ સર્વશ્રેષ્ઠ એટલા માટે કે પોતે છે જ નહીં. ભક્તિ અર્થાત મારું ભક્ત ભક્તપણું જાળવી રાખવું, જેટલે હું છે એટલે હું છે ભગવાન તો ભિન્ન છું. પણ આ તો કેવી ભક્તિ છે જેમાં ભક્તપણું જ નથી. તો એવી રીતે ગુરુને નમસ્કાર કર્યા પછી હવે આ યોગને કે અદ્વૈત દર્શન જ્ઞાનને નમસ્કાર કરે છે. સ્પર્શ યોગો વૈ નામ સર્વસત્વ સુખો હિતઃ અભિવાદો વિરુદ્ધશ્ચ દેશિતસ્તમ નમામ્યહમ. સ્પર્શ યોગો વૈ નામ, જે સ્પર્શ યોગ નામે પ્રસિદ્ધ છે આગળ કહેવામાં આવ્યું. ત્યાં જુદા સંદર્ભમાં કહેવામાં આવ્યું, અહીં જુદા સંદર્ભમાં કહેવામાં આવે છે. અસ્પર્શ યોગ છે એટલે કે બ્રહ્મ, ટૂંકમાં અસ્પર્શ યોગ એટલે બ્રહ્મ. સર્વસત્વ સુખોહિત બ્રહ્મ ને બ્રહ્મ દર્શન, તો બ્રહ્મ જ્ઞાન એ કેવું છે? અસ્પર્શ યોગ છે. યોગ કેમ છે? જીવને બ્રહ્મ સાથે જોડી આપનારું હોવાના કારણે યોગ છે. જોડે તો ખરો જ, જીવને બ્રહ્મ સાથે જોડી આપનારું હોવાના કારણે યોગ કહેવાય. કઈ રીતે જોડી આપે છે? બંનેનું ઐક્યને પ્રકાશિત કરે. જોડી આપવું એ કોઈ ક્રિયા પણ નથી, પણ એ શું છે? માત્ર દર્શન. આમ દર્શન માત્રથી જીવને બ્રહ્મ સાથે જોડી આપનારો હોવાના કારણે આ છે તો દર્શન, અને છતાં પણ ગૌણ અર્થમાં યોગ કહી શકાય. કારણ કે યોગથી જે સિદ્ધ થાય, આમ જીવ બ્રહ્મ સાથે જોડાય એ જ વસ્તુ દર્શનથી થાય છે. જીવને બ્રહ્મ સાથે જોડી આપે છે, જીવ બ્રહ્મ છે એ વસ્તુ એ વસ્તુ પ્રગટ કરે છે. અસ્પર્શ યોગો વિનામ સર્વસત્વ સુખોહિત. પ્રાણી માત્રના સુખનું કારણ જે છે, અને પ્રાણી માત્રના
હિતનું કારણ છે. અભિવાદ હે જેમાં કોઈ વિવાદ નથી, અવિરુદ્ધશ્ચ જે કોઈનો વિરોધ નથી. દેશતઃ આવો અમારા ગુરુજીએ જે સ્પર્શ યોગનો ઉપદેશ કર્યો, તમ નમામ્યહમ, એ સ્પર્શ યોગ રૂપી અદ્વૈત દર્શનને હું નમસ્કાર કરું છું. એને પણ નમસ્કાર કરે. શ્લોકસ્ય તાત્પર્યમાં શંકરાચાર્યજી પહેલા શ્લોકનું તાત્પર્ય સમજાવે છે. અધુના અદ્વૈત દર્શન યોગસ્ય નમસ્કાર તત્સ્તુતયે. અધુના, હવે આમ ઉપદેષ્ટાને ગુરુજીને નમસ્કાર કર્યા પછી, હવે ગુરુજીએ જેનો ઉપદેશ કર્યો એ અદ્વૈત દર્શન રૂપી યોગ છે, એને નમસ્કાર કરીએ છીએ. શેના માટે? તત્સ્તુતયે, એની સ્તુતિ માટે. એટલે જયારે આચાર્ય નમસ્કાર કરે કોઈને, ત્યારે સ્તુત્ય વસ્તુ જોવા, તો આચાર્ય ઈશ્વરનો નમસ્કાર કરે છે, જોડે જોડે અદ્વૈત દર્શન રૂપી યોગને નમસ્કાર કરે છે, પણ એ પણ કેવું છે? સ્તુત્ય છે, અત્યંત ઉત્કૃષ્ટતાની સિદ્ધ કરી. શા માટે આ અદ્વૈત દર્શન રૂપી યોગની આપ સ્તુતિ કરો છો? નમસ્કાર કરીને એની સ્તુતિ થઈ, નમસ્કાર કર્યો એટલે એ વસ્તુ સ્તુત્ય થઈ. નમસ્કાર ક્યારે થાય? કોઈ વસ્તુ જ્યારે મારાથી ઊંચા સ્થાન પર હોય ત્યારે નમસ્કાર ત્યારે થાય ને. નમસ્કાર કરવા માટે મારે નમવું પડે, અને તો જેને નમવું એનો મારાથી ઊંચો કરો તો જ નમી શકાય. આમ નમસ્કાર કરવાથી પોતે નમ્રતાઓ જાહેર થાય જ છે, જોડે જોડે અન્યનું મહત્વ પણ જાહેર આપણે કરીએ છીએ. અને આ રીતે આને નમસ્કાર કરીને અદ્વૈત દર્શન યોગ છેનું મહત્વ આચાર્ય જાહેર કરે, એમ કરીને એ મહાન છે, સ્તુતિ યોગ્ય છે એ વસ્તુ પણ બતાવે છે. તસ્ય ચ સ્તુતિ તત્ સાધનેશુ પ્રવૃત્તૌ ઉપયુજ્યતે. શેના માટે સ્તુતિ કરવામાં આવી? જેથી આ અદ્વૈત દર્શન માટે સાધનમાં લોકોને પ્રેરણા જન્મે. અદ્વૈત દર્શન યોગ પ્રાપ્તિ સાધનેશુ શ્રવણાદિષુ અધિકારીણામ યુજ્યતે. તો અધિકારી લોકોને આ યોગ પ્રાપ્ત કરવાની પ્રેરણા જન્મે. એટલા માટે કે આ કેવી મહાન વસ્તુ છે, કે આચાર્ય પણ એને નમસ્કાર કરે છે, આ યોગ કેવો મહાન છે. અને તેથી આપણે હંમેશા મહાન વસ્તુ પ્રાપ્ત કરવા ઈચ્છીએ. આપણે કોઈ સામાન્ય વસ્તુ તો ઈચ્છીએ જ નહીં, જે ઊંચામાં ઊંચું હોય એ મને જોઈએ, નીચું તો કંઈ જોઈએ જ નહીં. હંમેશા વધારેમાં વધારે મહત્વની વસ્તુ હોય મહાન, એ મારે જોઈએ. એટલે જ ભગવાન બાર માધ્યમે કહ્યું, શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત્, જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે, ધ્યાનાત કર્મફળ ત્યાગ. અર્જુનને એમ કે મને જે ઊંચામાં ઊંચું જોઈએ, તો કે હે અર્જુન, જ્ઞાન કર અભ્યાસ કરતા જ્ઞાન ચડ્યા તું, અને જ્ઞાન કરતા ધ્યાન ચડ્યા તું, તો કે મારે ધ્યાન જ કરવું. ધ્યાનાત કર્મફળ ત્યાગ, આ ધ્યાન કરતા કર્મફળ ત્યાગ ચડ્યા, તો કે હું કરીશ, તો કે કરે નહીં, તો બધા ધ્યાન જ કરવા ઈચ્છે. પણ ધ્યાન ક્યારે થાય? જ્યારે જ્ઞાન હોય ત્યારે. જ્ઞાન ક્યારે હોય? જ્યારે અભ્યાસ હોય ત્યારે. અભ્યાસ ક્યારે હોય? જ્યારે કર્મફળ ત્યાગ હોય ત્યારે. એ રીતે શ્રેષ્ઠ થયું. કર્મફળ ત્યાગ ન હોત તો આ ધ્યાન હોય ના શકે, એ દ્રષ્ટિએ. એટલે એક જણ આપણા અખંડાને જઈ ગયા, એક વાર એમની એમની માતાજી પાસે કોઈ ગયા. અરે એ મહારાજ, મહારાજ તો ઠીક હૈ, હમકો તો આપ, હમ તો આપકો હી પ્રણામ કરેંગે. મેં ક્યો, આપ યદિ નહીં હોતે તો વો ભી નહીં હોતે, ઇસે હમ આપકો પ્રણામ કરેંગે. તેવી રીતે એટલે માં મહત્વ નહીં થાય ને, તો કર્મ ફલ ત્યાગ શું થયું? માં થઈ. કોઈ? આ બધા લોકોને. એટલે એને પ્રણામ કરે, એટલે એનું મહત્વ એ રીતે સિદ્ધ થયું. એટલે અર્જુનને એમ કે જે મહત્વની વસ્તુ જ કરું, તો ધ્યાના કર્મ ફલ ત્યાગ હે, આ ધ્યાન કર્મ ફલ ત્યાગ શ્રેષ્ઠ, તો કે એ કરીશ તો બરોબર છે. ત્યાગા શાંતિ અનંતરમ, સાચો ત્યાગ કરે તરત શાંતિ પ્રાપ્ત થશે. એમ આમ વસ્તુમાં મહત્વ બુદ્ધિ હોય તો જ આપણે એનું એને પ્રાપ્ત કરવા માટે આપણામાં ઉત્સાહ જન્મે, અને તેથી અધિકારીઓમાં પ્રેરણા જન્મવા માટે, ઉત્સાહ જન્મવા માટે આ જે દ્વૈત દર્શન રૂપ યોગ છે એમાં ઉત્સાહ અને પ્રેરણા જન્મવા માટે એની સ્તુતિ કરી. હવે આ શ્લોક સમજાવે છે શંકરાચાર્યજી. સ્પર્શનમ, સ્પર્શ સંબંધ ન વિદ્યતે યસ્ય યોગસ્ય કેનચિત કદાચિદપિ સહ અસ્પર્શ યોગ બ્રહ્મ સ્વભાવ એવ વૈ નામ ઇતિ બ્રહ્મવિદાં અસ્પર્શયોગ ઇત્યેવં પ્રસિદ્ધ ઇત્યર્થ
સ્પર્શ શબ્દ સમજાવે છે સ્પર્શનમ સ્પર્શ હે કોઈને સ્પર્શ કરો એનું નામ સ્પર્શ સ્પર્શન એ ક્રિયા છે તો કશાને સ્પર્શ કરો એટલે સ્પર્શ એટલે સંબંધ કશાને સ્પર્શ કરો એટલે કોઈ કોઈનો સંબંધ સ્થાપિત થયો તો એ સંબંધ સ્પર્શ એટલે શું સંબંધ જેવી રીતે આ શબ્દો અત્યારે કાનને સ્પર્શ કરે છે અંતે રીતે આ શબ્દો સાથે સંબંધ થયો અથવા વક્તા સાથે પણ સંબંધ થયો જ્યારે પણ સ્પર્શ થાય ત્યારે સંબંધ સ્થાપિત થાય એટલે કહે છે સ્પર્શ હ સંબંધ હ ન વિદ્યતે યચ્છ યોગસ્ય આત્માનો તો કોઈ સાથે સંબંધ નથી તો નથી પણ આત્મ દર્શન યોગને કઈ સાથે સંબંધ નથી કારણ કે જ્ઞાન જ એવું છે જેને કોઈ સાથે સંબંધ નથી કોઈ વિશેષ પણ નથી અને કોઈ સંબંધ પણ નથી આ જ્ઞાન મને કેવું છે કોઈ વિશેષ વગરનું અને કોઈ પ્રકારના સંબંધ વગરનું તત્વમસી તત્ અને ત્વમ વચ્ચે કોઈ સંબંધ પણ નથી કે તન ત્વ વગેરેનું વિશેષણ પણ નથી આમ સર્વ વિશેષણ અને સંબંધ રહિતનું જ્ઞાન યસ્ય યોગસ્ય કેનચિત કદાચિદપિ કેનચિત કોઈની પણ સાથે નહીં કદાચિદપિ ક્યારે પણ નહીં કોઈની સાથે ક્યારે પણ જેનો સંબંધ ના હોય એને અસ્પર્શ કહેવામાં આવે છે સહ અસ્પર્શ યોગ બ્રહ્મ સ્વભાવ એવ આ જે સ્પર્શ યોગ છે એ બ્રહ્મ સ્વભાવ વાસ્તવમાં બ્રહ્મ સ્વરૂપ જ છે ને નિરોધ સમાધિ રૂપ ઇત્યેવ કૃત્યમ ટૂંકમાં અમે આ જે સ્પર્શ યોગની વાત કરીએ છીએ એ પેલી નિરોધ સમાધિની વાત નથી કરતા અમે તો બ્રહ્મની જ વાત કરીએ છીએ કે અમારા માટે તો બ્રહ્મ જ સમાધિમાં જ બ્રહ્મ છે એવું નથી બ્રહ્મ જ છે અને તેથી અસ્પર્શ યોગ અર્થાત બ્રહ્મ સ્વભાવ એવ બ્રહ્મ અને બ્રહ્મનું જ્ઞાન અને બ્રહ્મનું જ્ઞાતા એ કોઈ ભિન્ન ન હોવાને કારણે અસ્પર્શ યોગ એટલે બ્રહ્મ અને બ્રહ્મનું જ્ઞાન વૈ નામ એ બ્રહ્મવિદામ અસ્પર્શ યોગ પ્રસિદ્ધ આગળ સમજાયું કે વૈ જે નિપાત છે અને નામ વાસ્તવમાં આ નામ જે નિપાત છે પ્રસિદ્ધિના અર્થમાં છે તો બ્રહ્મવિદામ કોને ક્યાં પ્રસિદ્ધ ત્યાં લખેલું ઉપનિષદ શું પ્રસિદ્ધ હા આગળ એવું કહ્યું અસ્પર્શ યોગો વૈ નામ દુર્દર્શ સર્વયોગી ભી એ તો સર્વયોગીના સંદર્ભમાં એ ઉપનિષદમાં પ્રસિદ્ધ છે અહીં શું કહે છે બ્રહ્મવિદામ પ્રસિદ્ધ કારણ કે બ્રહ્મવિદ નમસ્કાર કરે છે એના માટે બ્રહ્મવિદામ પ્રસિદ્ધ હે જે બ્રહ્મવિદ્તાઓ છે એમનામાં જે પ્રસિદ્ધ છે એ લોકો જે જાણે છે એવો અસ્પર્શ યોગ એ રીતે આ યોગ અર્થાત બ્રહ્મ અને બ્રહ્મ દર્શન બ્રહ્મવેદતાઓમાં અસ્પર્શ યોગ એ નામથી પ્રસિદ્ધ છે યોગસ્ય અન્ય સંબંધ પ્રસંગ ભાવાત કથમ અસ્પર્શત્વમ ઇતિ આશંક્યાઃ બ્રહ્મ ઇતિ નિરોધ સમાધિમાં એવો યોગમ મત્વા સંગત હા એટલે એ સમાધિમાં તો હંમેશા યોગસ્ય અન્યસ્ય સંબંધ પ્રસંગ અભાવાત કથમ અસ્પર્શત્વમ આજે સમાધિ નામનો યોગ છે એને કોઈ પ્રકારનો સંબંધ હોતો જ નથી તો એને કેવી રીતે અસ્પર્શ કેમ કહો છો એટલે કે બ્રહ્મ સ્વભાવ એવા એટલે બ્રહ્મ જે છે એ જ અસ્પર્શ છે અર્થાત અસંગ છે કૂટસ્થ છે પછી સર્વસત્વ સુખ એ આગળ કહે છે સચ સર્વસત્વ સુખો ભવતિ કશ્ચિત અત્યંત સુખ સાધન વિશિષ્ટોપિ દુઃખરૂપઃ યથા તપઃ અયંતુ ન તથા કિં તર્હિ સર્વસત્વાનાં સુખઃ આયોગ્યો છે સર્વ સત્વ સુખ સત્વ એટલે પ્રાણી પ્રાણી માત્ર ને સુખ પ્રદાન કરનારો છે ભૌતિક અસ્તિત અત્યંત સુખ સાધન વિશિષ્ટોપી તો એવું હોય શકે કે જે અત્યંત સુખનું સાધન બની શકે અને છતાં પોતે દુઃખરૂપ હોય એમાં શું છે કે મહાન સુખ આપનારું સાધન પોતે દુઃખરૂપ હોય યથા તપ તપશ્ચર્યા કરવાથી મહાન સુખ પ્રાપ્ત થાય પણ જયારે તપશ્ચર્યા થઈ રહી છે ત્યારે મહાન દુઃખનું કારણ દુઃખરૂપ હોય છે તો તે રીતે આ અસ્પર્શ યોગ છે એ મહાન બ્રહ્મ સુખ આપનારો ખરો પણ યોગ પોતે દુઃખરૂપ છે તો કે નહીં ન તો અયમ તથા આવ્યો નથી કેમ તરી તો કેવો છે સર્વસત્વાનામ સુખ તો પ્રાણી માત્રને સુખ પ્રદાન કરનારો છે સાધ્ય તો સુખ સુખ સ્વરૂપ છે સાધન પણ કેવું છે સુખ સ્વરૂપ એ સ્વામી એમ છે કે ગંગોત્રી તો સુંદર છે પણ એનો જવાનો માર્ગ પણ સુંદર છે કે આનો માર્ગ પણ સુંદર છે આનો માર્ગ એટલે વૈરાગ્યનો માર્ગ જ્ઞાનનો માર્ગ ભ્રમમાંથી મુક્તિનો માર્ગ એ જેમ જેમ માર્ગ આગળ જઈએ તેમ બધી વસ્તુને છૂટતા જઈએ એટલે માર્ગ પણ કેવો છે સુખદાયક જ છે
એનું ધ્યેય તો સુખદાયક છે જ ખરું, માર્ગ પણ કેવો છે? સુખદાયક. એટલે આમાં બધા આનંદમાં હોય છે, આ વસ્તુની અંદર બધા હંમેશા આનંદમાં હોય છે, એટલે સુખદાયક વસ્તુ છે. સર્વેષામ સત્વાનામ દેહવ્રતમ સુખયતિ ઇતિ સર્વ સત્વ સુખઃ. બધા સત્વ એટલે કે પ્રાણીઓ, દેહધારી પ્રાણીઓને જે આનંદ આવે છે. ઇતિ વિત્વત્વા સુખયતુત્વમ બ્રહ્મ સ્વભાવસ્ય સુખ વિશેષણે દર્શયતિ. બ્રહ્મ તો બધાને સુખ આપનારું છે, કારણ કે બ્રહ્મ પોતે સુખ સ્વરૂપ છે. અને તેથી કોઈ રસો વૈ સહ રસગ્ગહ્યવાયન લબ્ધવા આનંદતિ, રસગ્ગહ્યવાયન લબ્ધવા આનંદાયતિ આનંદયાતિ. આ બધાને રસ પ્રાપ્ત કરે ને માણસો આનંદ પ્રાપ્ત કરે, બધાને આનંદ પ્રાપ્ત કરાવડાવે છે. તો જે બધાને આનંદનું સાધન છે બ્રહ્મ અને બ્રહ્મજ્ઞાન. સુખ હેતુ બ્રહ્મ સ્વભાવ વિવક્ષિતમ વિશેષમ દર્શયતિ. કદાચ સુખ હેતુ હોય, કદાચ વસ્તુ સુખમનું કારણ હોય, અને છતાં પણ હિત કરના હોય એવું બની શકે એ કહે છે. તથા ઇહ ભવતિ કશ્ચિત વિષયોપભોગ સુખ નહિત અયંતુ સુખ હિતશ્ચ નિત્યમ અપ્રચલિત સ્વભાવત્વાત્. તથા ઇહ ભવતિ, વળી પછી આ દુનિયામાં બને કશ્ચિત વિષયોપભોગ સુખ. આમ વિષયનો ઉપભોગ છે એ સુખ આપનાર તો હોય ન હિત, પણ હિત પ્રદાન કરનાર ના હોય. ભોગે રોગ ભયમ, આ વિષયનો ઉપભોગ છે એ સુખ પ્રદાન કરતો જાણે કરો, પણ એ હિતકારી ના હોય. અયમ તું સુખ હિતશ્ચ, આ સુખ પ્રદાન કરનારો છે અને હિતકારી પણ છે. પેલા કેમ સુખ પ્રદાન કરનારા છે અને હિતકારી નથી? કારણ કે પ્રચલિત સ્વભાવત્વાત, એ હમણાં છે અને પછી નથી. એટલે કે સ્વામી એમ લાગ્યું કે બરોબર રસ પડ્યો અને પૂરું થઈ ગયો, એવું ઘણા થતું હોય છે. રસ પડ્યો અને પૂરું થઈ ગયો, એટલે વસ્તુનો પ્રારંભ તો અંત પણ એનો આવે છે, આદ્યંતવંત. આમ જે બધા વિષયનો ભોગ હોય એ આદિનંત વાળા હોવાના કારણે અંત આવે ત્યારે દુઃખનું કારણ બને, એટલું જ નહીં પરંતુ વ્યસનનું કારણ બને, પરતંત્રતાનું કારણ બને, એમ કરીને આપણે પરતંત્ર બનાવવા જાય અને એ રીતે બંધનનું કારણ બને, અંતેથી આપણા અહિતનું કારણ બને. એમ તો સુખ હિતશ્ચ, આ કેવું છે? સુખનું પણ કારણ છે અને હિતાવહ છે. નિત્યમ અપ્રચલિત સ્વભાવત્વાત, એકવાર પ્રાપ્ત થયા પછી ક્યારે પણ એનો વિયોગ થાય જ નહીં. પછી આગળ કહે છે અવિવાદો વિરોધ વિરોધ અવિવાદો વિરુદ્ધશ્ચ, એ સમજાવે છે. કિંચ અવિવાદ વિરુદ્ધ વદનમ વિવાદ પક્ષ પ્રતિપક્ષ પરિગ્રહેણ યસ્મિન વિદ્યતે સહ અવિવાદ કસ્માત યતઃ અવિરુદ્ધશ્ચ. કિંચ અવિવાદ, અયોગ્ય છે અવિવાદ, વિરુદ્ધ વદનમ વિવાદ. વિ એટલે વિરુદ્ધ, વિરુદ્ધ વાદ વિવાદ, અને વિવાદ કહેવાય ત્રિલોકે, એમ તો વિરુદ્ધ કેવું નામ છે વિવાદ. વાદ કોને કહેવાય? એક હે અને તો હું એવું કંઈક કહું જેથી બંનેને બંનેનું હિત સદાય, પણ પેલો ખે એને તો વિરુદ્ધ કહેવાનું શું કહેવાય? વિવાદ. તો વિરુદ્ધ વદનમ વિવાદ. પક્ષ પ્રતિપક્ષ પરિગ્રહણ, એટલે એક જણ પક્ષનું ગ્રહણ કરે બીજો પ્રતિપક્ષનું ગ્રહણ કરે, એક પક્ષ અને બીજો પ્રતિપક્ષ, આમ ગ્રહણ જાય ત્યારે જે જન્મને કહેવાય વિવાદ. કે વિરુદ્ધ, એક આ પક્ષ કે અને પેલો એને વિરુદ્ધ પ્રતિપક્ષ, એટલે પ્રતિપક્ષ એટલે વિરુદ્ધ પક્ષ. યસ્મિન ન વિદ્યતે સહ અવિવાદ, આ પ્રકારનો વિવાદ જે નથી એ અમારો અસ્પર્શ એવો કેવો છે અવિવાદ. એનો કોઈ પ્રતિપક્ષ જ નથી, બ્રહ્મનો કોઈ પ્રતિપક્ષ જ નથી. બ્રહ્મનું વિરુદ્ધ શું હોય? જે વસ્તુ એકથી દૂર ઊભી રહી શકે, સ્વતંત્ર ઊભી રહી શકે, એ વિરુદ્ધ વિરોધ કરી શકે ને? કશી વસ્તુ અલંકારો કોઈ દિવસ સુવર્ણનો વિરોધ કરી શકે? તરંગો કદાચ જળનો વિરોધ કરી શકે? આ
अंते कई वस्तु अस्थि भाति प्रेम विरोध कौन करे सके अर्थात ब्रह्म कशा नो विरोधित नहीं भगवान इतने घनी बार ये तकलीफ है कोई कशा नो विरोध करो सारू साथ कोई विरोध ना करे जे हो बधु चलावे ले कारण बधा ने अधिष्ठान आपे दोरडू केवू छे कोई कहे साप छे तो के भले कोई कहे माळा छे तो के भले माळा भगवान चढ़ती हो सापे तो कहीं तो भगवान चढ़े पण जे साप एटले ए भय नु कारण हो माळा जे छे ए सुख नु कारण हो दोरडा कोई प्रकार नो विरोध करतो नथी दोरडू विरोध नथी करतो अंते दोरडा नु ज्ञान पण विरोध नथी करतो मने दोरडा नु ज्ञान हो अने कोई कहे साप छे भले कोई क्या माणा है तो के भले केम भले हूँ जाणु छू कि क्या अभिप्राय आवी रह्यो छे सत्य क्यारे पण मिथ्यानो के भ्रमनो विरोध नहीं करतो एने दोरडू कशानो विरोध नहीं करतो दोरडानो ज्ञान पण विरोध नहीं जेम हाथी आगा आवशे जेवे ते हाथी नु ज्ञान हाथी पेला अभिप्राय नो विरोध नहीं करतो आंधळाना ज्ञान नो अने जेने हाथी नु ज्ञान छे એમાં પેલા આંધળાનો વિરોધ નથી એ વિરોધ કરતો એમાં બીજો કંઈક પ્રોબ્લેમ આવશે ધારો કે જેણે હાથી જોયો છે એ પેલા આંધળા કોઈ સાથે વિવાદ કરે તો પછી એ પણ એમની જ કોટીમાં જ મૂકી શકાય ખરેખર કારણ કે સરળ વસ્તુ ના સમજતો કારણ કે શેને માટે આ લોકો વિવાદ કરે છે એ ન જાણવું એ પણ શું છે એ પણ અંધકાર એક પ્રકારની આંધળાપણું જ છે એટલે વિરોધ આ વસ્તુ છે એટલે આ બ્રહ્મ કશાનો વિરોધ ક્યાં વિવાદ જ નથી કેમ નથી કારણ કે અવિરોધ છે બ્રહ્મને કશાનો વિરોધ નથી એના માટે ક્યાંય પણ વિવાદ એટલે યતઃ અવિરુદ્ધ છે અવિરુદ્ધ હોવાને કારણે ક્યાંય વિરોધ નથી અને માટે વિવાદ નથી તો જો બ્રહ્મ જ્ઞાન માટે બ્રહ્મ જેવા થવું પડે એટલે કેવા થવું પડે વિરોધ વગર થવું પડે અને વિવાદ વગર ના પણ થવું પડે એવું થવું પડે વિરોધ પણ ના હોય ને વિવાદ પણ ના ખરેખર લડવું ઝઘડવું અને આ તો કોઈ કશું બોલ્યો જ નથી ને પેલો દ્વૈતનો મંદી જ પડ્યા છે ને દ્વૈતના લોકો કંઈ ઓછા નથી જે આવે એના અમે જેમ એમના હાથમાં તલવાર હોય જ જરા કંઈ કોઈ બીજા કશાનું પણ કોઈ આવ્યો ક્રિશ્ચન કે ફલાણો ઢીકણો ઇસ્લામ આવ્યો આમ લઈને મંડી જ પડ્યા છે કારણ કે આ તો અદ્વૈતની તલવાર ઢાલ કશી જરૂર જ નથી અદ્વૈત વાહને કોઈ તલવાર ઢાલ કશાની જરૂર હોતી નથી હા કદાચ જરૂર હોય તો એ પણ એમ લાગે કે ભાઈ એનાથી એને કંઈ ફાયદો થશે એ કંઈ જાણવા માગે છે અને ફાયદો થતો બરાબર છે બાકી વિવાદ કરવાનો કશો અર્થ જ નથી કારણ કે વિવાદથી કોઈ માણસને આપણે કન્વિન્સ કરી જ ના શકીએ ખરેખર વિવાદ કરીને બહુ તો કોઈને આપણે એવી એટલે બે બે પંડિતો વચ્ચે વિવાદ થયો હતો એમ તો એક પંડિત બીજાને કે આપ વિવાદ કરો છો ખરા પરંતુ એ વિવાદમાં જો હાર થશે તો મારા મતની હાર થવા નથી મારી મતીની હાર થશે આપની મતિ મારી મતિ કરતા બહુ ચઢિયાતી હોવાને કારણે આપની મતિથી મારી મતિનો પરાજય થશે તો મારા મતનો પરાજય નહીં થાય એ મત તો હું ના જ છોડું કોઈ પોતાનો મત છોડે નહીં છોડે એવું કરે જ નહીં અને તે પણ અત્યારે મતિનો પરાજય તો છ મહિના બીજું તૈયાર થઈને પાછો આવશે અને મારી મતિનો પરાજય કરશે અને ટૂંકમાં કોઈ દાડો કોઈનો પરાજય થતો જ નથી આપણને અભિમાન હોય કે મેં કોઈને પરાસ્ત કર્યો કોઈ પરાસ્ત થતું જ નથી કે મનમાં તો સમસમીને જ બેસી રહ્યો કે આજે ભલે એમણે મને કહ્યું છે આવતીકાલે જોઈ લઈશ એટલે શંકરાચાર્ય આવું કોઈનું પરાસ્ત પરાજય કર્યો જ નથી બધાને જીતવા હોય તો કોઈ દડો દલીલથી જીતા જ નહીં પ્રેમથી જ જીતાય બીજી કોઈ જીતવાની રીત જ નહીં દુનિયામાં એમને બધા શંકરાચાર્યના આટલા શિષ્યો કેમ થઈ ગયા બધા ટોળે ટોળા એમણે પ્રેમથી જીત્યા છે ત્યારે બધાને વિવાદ કરીને બધાને તો કોઈ એમની સાથે સાથે આવે જ નહીં વિવાદવાળા લોકો સાથે કોઈ જાય જ નહીં આઇસોલેટ થઈ જાય વિવાદ નથી કર્યો શું કર્યું બધાને બધાનો ઉદ્ધાર કર્યો ખરેખર એટલે એમને લાગ્યું કે આ માણસને જાણવાથી જ એનો ફાયદો છે એટલે ભજ ગોવિંદ ગોવિંદમ ભજે મૂળ માટે એવું કહે તો પણ તેને લાગે મારે મારા ભજિત માટે કહે છે અને તેથી સર્વ સુખ સર્વ સત્વ સુખ હિતશ્ચય એટલે ક્યાંય વિવાદ નથી વિરોધ નથી એવો સમય પણ કોને હોય અને તેથી આ આ યોગ કેવો છે અવિરુદ્ધશ્ચય અભિવાદશ્ચય એ યોગની મહત્તા છે માત્ર મારું દર્શન અમારું મહાન છે એવું નથી મહત્તા ક્યાં છે ક્યાં વિરોધ પણ નથી અને વિવાદ નથી એ મહત્તા છે આપણે ઊંચી જગ્યાએ બેઠા છે મહાન નથી પણ ક્યાં વિરોધ નથી અને વિવાદ નથી એ મહાન છે હમણાં જ મને કહેવાય મલ્લિકા કે જો પેલો પેલો ધ્વજ છે એ કેવો હવાની અંદર કોઈ જાતનો વિરોધ પણ નથી કરતો અને વિવાદ નથી કરતો એટલે ફરક્યા જ કરે છે ને એને કોઈ પ્રયત્ન ના કરવો પડે હવામાં ફરક્યા કરે જો પેલો દંડો વિરોધ કરે તો ના ફરક કશું થાય નહીં અને તેથી વિરોધ પણ નથી વિવાદ તો એને ત્યાં સ્થાન મળ્યું
જો ન ફરક તો હોત કે હું તો આમનો આમ જઈશ તો નીચે રાખ્યો હોત, એટલે ટાઇલ્સ ને બધું જગ્યાએ રાખ્યો હોત, પણ તેને વિરોધ નથી કરતો એટલે ક્યાં રાખ્યો? ઉપર રાખ્યો. એટલે આ ખરી મહત્તા ક્યાં છે? જ્યાં વિરોધ નથી વિવાદ. અને અંતિમ કક્ષામાં ક્યાં વિરોધ વિવાદ હોય? બ્રહ્મમાં જ નથી, ત્યાં બ્રહ્મ અને બ્રહ્મ જ્ઞાનમાં જ વિવાદ અને વિરોધ નથી. અને માટે આ સ્તુત્ય છે, અર્થાત સ્તુતિને યોગ્ય છે. એટલે કહે છે ઈદૃશો યોગ દેશિત ઉપદિષ્ટ શાસ્ત્રેણ તમ નમામ્યહં પ્રણમામે ઇત્યર્થઃ. ઈદૃશો યોગ દેશિત એટલે ઉપદિષ્ટ. ઉપદેશ ઉપ અને દિશ ધાતુમાંથી આવ્યો ને, એટલે ઉપરનો ઉપસર્ગ નથી. દેશિત આવો જે ઉપદેશ કરવામાં આવ્યો એટલે ઉપદિષ્ટ. શાસ્ત્રેણ ઉપદિષ્ટ આમ તો દિષ્ટ જો દેશિત. તમ નમામિ અહમ પ્રણમામિ યોગને હું નમસ્કાર કરું છું. યથોક્ત યોગ જ્ઞાન માર્ગ છે સંપ્રદાય આગતત્વમાં. આ આજે અમારો યોગ છે કે મારી વ્યક્તિગત કલ્પના નથી. દેશ હતા એમ કહીને એમણે કહ્યું કે આ જે જ્ઞાન છે કે આ જે યોગ છે સંપ્રદાય આગત હે, સંપ્રદાયથી પ્રાપ્ત થયેલો છે, એ કોઈ વ્યક્તિગત મતિની કલ્પના નથી. તન નમસ્કાર વ્યાજન તસ્ય સ્તુતિ તદુપાયેશુ શ્રોતૃ પ્રવૃત્ત્યર્થમ અત્ર વિવક્ષતા. આ નમસ્કારના વ્યાજથી અર્થાત એ નમસ્કારના બહાને અથવા નમસ્કારની પ્રક્રિયામાં એની સ્તુતિ થઈ, અને સ્તુતિ દ્વારા જે મુમુક્ષુઓ છે જિજ્ઞાસુઓ છે એમને પ્રેરણા અને ઉત્સાહ પ્રાપ્ત થાય એ માટે આ કરવામાં આવ્યું. બસ હવે આ થઈ ગયું કામ, હવે ચાલો, હવે એમનું શસ્ત્ર ચાલુ પડી જાય છે. અદ્વૈત દર્શનસ્ય અવિરુદ્ધત્વેન અવિવાદત્વમ. તમે એમ કહ્યું છે અવિવાદ અવિરુદ્ધ આ પ્રતિજ્ઞા છે એમની. આ યોગ કેવો છે? જેમાં વિવાદ નથી અને વિરોધ નથી, બસ એ સિદ્ધ કરે છે. અદ્વૈત દર્શનસ્ય અવિરુદ્ધત્વેન અવિવાદત્વમ. અદ્વૈત દર્શનનો વિરોધ ન હોવાના કારણે વિવાદ નથી એ વિશદી કરતું, એને સ્પષ્ટ કરવા માટે. કેમ વિવાદ નથી અને કેમ વિરોધ નથી એ સ્પષ્ટ કરવા માટે દ્વૈતનામ વિવાદમ તાવત ઉદાહરતી. જે દ્વૈતી લોકો પરસ્પર વિવાદ કરે છે એનું ઉદાહરણ આપે છે. ભૂતસ્ય ઇતિ તો કહે છે ત્રીજા શ્લોકમાં, ભૂતસ્ય જાતિમિચ્છંતિ વાદિનઃ કેચિદેવ હિ અભૂતસ્યાપરે ધીરાઃ વિવદંતઃ પરસ્પરમ. ભૂતસ્ય જાતિમિચ્છંતિ કેચિદ વાદિનઃ. કેટલાક વાદીઓ એવા હોય છે કે ભૂત જે છે એની જાતિ ઈચ્છે છે. અભૂતસ્ય અપરે ધીરાઃ બીજા ધીર પુરુષ એવા છે જે નથી એની જાતિ ઈચ્છે છે. વિવદંતઃ પરસ્પરમ આમ કહેને પરસ્પર વિવાદ કરે છે. તો એ સમજાવે છે શંકરાચાર્યજી, કથમ દ્વૈતિનઃ પરસ્પરમ વિરુધ્યંતે ઇતિ ઉચ્યતે. પરસ્પરમ વિરુધ્યંતે આગળ કહેવામાં આવ્યું, સ્વસિદ્ધાંત વ્યવસ્થાસુ દ્વૈતિનો નિશ્ચિતાદૃઢમ પરસ્પરમ વિરુધ્યંતે તૈરયમ્ન વિરુધ્યતે. તો એ પરસ્પર વિરોધ કેવો કરે છે બતાવે, અને કેવો અમને કોઈ સાથે વિરોધ નથી એ બતાવે છે. કથમ દ્વૈતિન પરસ્પરમ વિરુધ્યંતે ઇતિ. આ કેવી રીતે દ્વૈતી લોકો જે છે પરસ્પર કેવી રીતે એકબીજાનો વિરોધ કરે છે ઇતિ, એવો જે પ્રશ્ન હતો ઉચ્યતે એ ત્રીજા શ્લોક બતાવવામાં આવ્યું. કહે છે ભાષ્યમાં, ભૂતસ્ય વિદ્યમાનસ્ય વસ્તુનઃ જાતિમુત્પન્તે જાતિમ ઉત્પત્તિમ ઇચ્છંતે વાદિનઃ કેચિદેવ હિ સાંખ્યાઃ ન સર્વે એવ દ્વૈતિનઃ. ભૂતસ્ય વિદ્યમાનસ્ય વસ્તુનઃ જાતિ ઉત્પત્તિ ઉત્પત્તિ ઇચ્છંતિ. સાંખ્ય લોકો છે સત્કાર્યવાદિનઃ,
અને બીજા વૈશેષિકો ન્યાયિકો કેવા છે? અસત્કાર્યવાદી. સત્કાર્યવાદી, સત્કાર્યવાદી કોને કહેવાય? કે કાર્ય પોતાની ઉત્પત્તિ પહેલા પણ હતું એનું નામ સત્કાર્યવાદ. કાર્ય પોતાની ઉત્પત્તિ પહેલા પણ હતું, અર્થાત ઘડાની ઉત્પત્તિ પહેલા પણ માટીમાં ઘડા હતા, એ વાદને શું કહેવાય? સત્કાર્યવાદ. એ જે વસ્તુ ન હોય એનો જન્મ ના થઈ શકે, હું સાંખ્ય લોકો માને છે, વ્યવહારમાં વેદાંતને લોકો પણ માને છે, પણ પરમાર્થ નથી માનતા. અહીં વ્યવહારને અમે તો સાંખ્ય પણ નથી માનતા, પણ વ્યવહારની અંદર વેદાંતને લોકો પણ સત્કાર્યવાદી છે. પારમાર્થિક નથી, કારણ કે કાર્ય જ નથી, માટે સત્કાર્યવાદી નથી. પરંતુ અહીંયા સાંખ્યની વાત સત્કાર્યવાદ ને, ટૂંકમાં સાંખ્ય લોકો એમ કહે છે કે કાર્ય પોતાની ઉત્પત્તિ પહેલા પણ કારણમાં વિદ્યમાન છે. એ વિદ્યમાન વસ્તુ વર્તમાન બને, અવ્યક્ત વસ્તુ વ્યક્ત બને, એનું નામ જ કારણમાંથી કાર્યની ઉત્પત્તિ. અર્થાત કોઈ નવી વસ્તુની ઉત્પત્તિ થતી નથી, જે એક અવસ્થામાં હતું એની જ બીજી અવસ્થામાં રૂપાંતર થઈને એ વસ્તુ અભિવ્યક્ત થાય, એને કાર્ય કહેવામાં આવે છે, એની ઉત્પત્તિ કહેવામાં આવે છે. આ સાંખ્યનો અભિપ્રાય છે. અને સાંખ્ય લોકો એમ કહે છે કે આ જગતની ઉત્પત્તિ પ્રધાનમાંથી થઈ, પ્રકૃતિમાંથી થઈ. જગતનું કારણ કયું છે? પ્રકૃતિ. તો પ્રધાન, જેને સાયન્ટિસ્ટ વૈજ્ઞાનિકો ઉર્જા કહે છે. એટલા જ માટે આ વૈજ્ઞાનિકોનો મત જે છે એ સાંખ્ય મતથી, એટલે સાંખ્યમાં જે કહેવામાં આવ્યું છે એ બધી ઘણી બધી વસ્તુઓ વિજ્ઞાનમાં ઉપયોગી છે અને એમાં ઘણી સમાનતા છે. તો સાંખ્ય લોકો એમ માને છે કે આ જગતનું કારણ કયું છે? પ્રકૃતિ કે પ્રધાન, જેને શક્તિ કહી શકાય, જેમ વૈજ્ઞાનિકો પણ માને છે. એમના મતમાં આ પ્રકૃતિ કે પ્રધાન સ્વતંત્ર કારણ છે, પુરુષ કરતા કે ચૈતન્ય કરતા સ્વતંત્ર કારણ છે. પરંતુ આ પ્રકૃતિ કે પ્રધાનનો ક્યારે નાશ ન થાય, પ્રલય જ્યારે થાય ત્યારે આ પ્રકૃતિ કેવી છે? અવ્યક્ત બની જાય, અને ઉત્પત્તિ થાય ત્યારે એ વ્યક્ત બને. સુષુપ્તિમાં જેવી રીતે આપણું વ્યક્તિત્વ અવ્યક્ત બની જાય, જાગૃત જ્યારે થઈ ત્યારે પાછું અભિવ્યક્ત થાય, બસ આ પ્રકારની ઉત્પત્તિ સ્વીકારે છે. તેથી સાંખ્ય લોકો કહે છે કે કાર્યની ઉત્પત્તિ પહેલાં એ કારણમાં બીજ અવસ્થામાં હતું, અને એટલે કે આ ભલે ને મોટું વડનું વૃક્ષ હોય એ આટલા નાના વટ કણિકામાંથી ઉત્પન્ન થયું હોય, પણ એ કણિકાની અંદર આ વટ વૃક્ષ વિદ્યમાન છે. અંતેથી એને કહેવાય છે સત્કાર, અર્થાત જે વૃક્ષ હતું એની ઉત્પત્તિ થઈ, એવું સાંખ્ય લોકો કહે છે. જે વૃક્ષ હતું એની ઉત્પત્તિ થઈ, નહીતર જો ન હોત અને વૃક્ષની ઉત્પત્તિ થતી હોત તો શા માટે વટ વૃક્ષની ઉત્પત્તિ થાય? ધારો કે વટની કણિકાની અંદર પેલું વૃક્ષ ન હોત અને તો પછી વટની ઉત્પત્તિ શા માટે થાય? એમાંથી આંબો કેમ ના જન્મે? કેમ વટની કણિકામાંથી લીંબુનું વૃક્ષ ન થતું? કેમ ન થતું? કારણ કે એમાં માત્ર વટની સંભાવના રહેલી છે, અને માટે આ વટ વૃક્ષ વટ કણિકાની અંદર અવ્યક્ત રૂપમાં રહેલું છે. જે અવ્યક્ત છે એની જ ઉત્પત્તિ થાય છે, જે છે એની ઉત્પત્તિ થાય છે. ભૂતસ્ય, ભૂત, ભૂત એટલે જે ભૂત અથવા જે સત્તા ધરાવે છે, ભૂ સત્તાયામ, એ જે વસ્તુ સત્તા ધરાવે છે, જે અસ્તિત્વ ધરાવે છે, જે વિદ્યમાન છે, એ વસ્તુની જ ઉત્પત્તિ થાય છે એવું સાંખ્ય લોકો કહે છે. એટલે સર્વે એવા દ્વૈતને, બધા દ્વૈતને નથી કહેતા, નહીં તો પછી વિવાદ ના થયો હોત. જો બધા લોકો આવું કહેતા હોત તો વિવાદ ના થયો હોત, તો બધા દ્વૈતને એવું નથી કહેતા, ત્યારે સાંખ્ય લોકો આવું કહે છે. આમાં શું છે? આ વેદાંતિ લોકોને એ ખાલી ખેલ જ જોવાનો છે. આ આમાં જે આખું એમણે શું કહ્યું કે આ પ્રતિપક્ષ પ્રતિષેધેને આ પ્રતિપક્ષો બધા છે વેદાંતના, એ બધા પ્રતિષેધથી. પણ આમાં આ કઈ પ્રક્રિયા વાપરી છે કે બીજા બધા પક્ષોનો પોતાના પક્ષની સાથે સરખામણી કરીને પ્રતિષેધ નથી કરતા. સામાન્ય રીતે જ્યારે જ્યારે વિવાદ કરવામાં આવે કે બીજા પક્ષનું ખંડન કરવામાં આવે તો બીજા પક્ષની સામે પોતાનો પક્ષ મૂકવામાં આવે અને એનું ખંડન કરવામાં આવે, એવું નથી કરતા. એ તો એક પક્ષને બીજા પક્ષ સાથે મૂકવામાં આવે અને એકબીજાનું જ ખંડન કરે, આપણે ખાલી જોવાનું જ છે. જો આપણે કોઈનું ખંડન કરતા આપણે વિરોધ કરો કહેવાય ને, એવું ખંડન થતું. આમાં શું થાય છે? એક પક્ષ બીજા પક્ષનું ખંડન. જેમ પેલા કહે ને ઊંટને મારવા માટે એની જ લાકડી, ઊંટ જે લાકડી લઈને જતું હોય, ઊંટ પર જે મારો લાકડીનો મૂક્યો હોય એમાં જ એક લાકડીને ઊંટને મારવામાં, અર્થાત એની જ લાકડીથી. અને તેવી રીતે
આ દરેક પક્ષવાળાને એમની જ લાકડીથી મારવામાં આવે છે, અર્થાત એમની લાકડીથી પરાસ્ત કરવામાં આવે છે. એમના જ એમની દલીલથી, એમનો સિદ્ધાંત લઈને એમના સિદ્ધાંતની દલીલથી જ એમના સિદ્ધાંતનો દોષ દર્શાવવામાં આવે છે. એ અગત્યની વસ્તુ છે. સાંખ્ય લોકોનો સિદ્ધાંત હોય એ સિદ્ધાંતથી સાંખ્યનો દોષ બતાવવામાં આવે. અને એ રીતે એકબીજાનો આ પરસ્પર એકબીજાને એટલે પ્રથમ મલ્લે ને પછી કોઈ રહેવાનું નથી ટૂંકમાં. એટલે આપણે ખાલી તો જેમ પેલું જોવા ગયા હોય મલ્લ યુદ્ધમાં, એ લોકો અંદર અંદર યુદ્ધ કર્યા કરે. અને તે રીતે આ બધા દ્વૈતીન લોકો પરસ્પર વિવાદ કરીને એકબીજાને એ લોકો પરાસ્ત કરે છે. એમ કરીને બધા લોકો એકબીજાને ખોટા સાબિત કરે છે. મારે બધા ખોટા સાબિત છે. એ દ્રષ્ટિ પક્ષને પ્રતિપક્ષ ખંડન બંડન થતું હતું. વેદાંતનો પક્ષ પહેલા સામે ધરે એમ કહે ખંડન કરે. આમાં તો એકનો પક્ષ બીજાનું ખંડન કરે, બીજો ત્રીજાનું ખંડન કરે. એટલા માટે નહીં તો વિરોધ એટલે એ અવિરોધ અને અવિવાદ બંને સિદ્ધ કરે છે. પછી બીજી લાઈન સમજાવે છે. યસ્માદ અભૂતસ્ય અવિદ્યમાનસ્ય અપરે વૈશેષિકાઃ નૈયાયિકાશ્ચ ધીરાઃ ધીમંતઃ પ્રજ્ઞાભિમાનિનઃ ઇત્યર્થઃ વિવદંતઃ વિરુદ્ધં વદંતઃ હિ અન્યોન્યમ ઇચ્છંતિ જેતુમ ઇત્યભિપ્રાયઃ. યસ્માત્, કારણ કે અભૂતસ્ય જાતિમ ઇચ્છંતિ, અન્ય બીજા બધા છે વૈશેષિકાઃ નૈયાયિકાશ્ચ, આ બંને સાથે સાથે જ હોય છે. નૈયાયિકો વૈશેષિક સિદ્ધાંતનો ન્યાય, અલગ વૈશેષિક જે સિદ્ધાંત છે એને તર્ક સંગત કોણ બનાવે? નૈયાયિકો. સાંખ્ય ને યોગ, સાંખ્યનો સિદ્ધાંત છે એને અનુભવના સ્વરૂપમાં કોણ લઈ આવે? યોગ. અને વૈશેષિકનો સિદ્ધાંત છે એને તર્ક સંગત કોણ સિદ્ધ કરે? નૈયાયિક. એટલે સાથે સાથે જતા હોય છે સામાન્ય રીતે. તો આ વૈશેષિકો અને નૈયાયિકો શું માને છે? અભૂતસ્ય અવિદ્યમાનસ્ય. એ લોકો એમ માને છે કાર્યનો જન્મ થાય છે. જન્મ ક્યારે થાય? જ્યારે વસ્તુ અવિદ્યમાન હોય ત્યારે. જન્મ કેમ કહેવાય? જન્મ કોને કહેવાય? વસ્તુ નથી એ જ્યારે ઉત્પત્તિ થાય નહીં ત્યારે જન્મ કહેવાય ને. એટલે વૈશેષિકો તને જન્મ તમે કહેતા હો એનો અર્થ એ તો વસ્તુ હતી નહીં. આ ઘડાનો જન્મ થયો ક્યારે જન્મ કહેવાય? જ્યારે ઘડો હતો નહીં ત્યારે. તમે કહો છો કે માટીમાં ઘડો છે, ક્યાંથી લાવે? માટીમાં ઘડો હોત તો પછી ઘડાને જે બનાવવાની જરૂર શું પડે? એમાં પાણી ભરેલું ને તમે, એ તો થતું નથી. જો માટીમાં ઘડો હોત તો આ બધો પ્રયત્ન કરવાની શું જરૂર પડત? આ કુંભારનો ચાકડો ને આ બધાની જરૂર શું પડત? જો ઘડો હોત જ તો. આ બધો પ્રયત્ન કરો છો એ જ બતાવે છે કે ઘડો નથી. એના માટે જે નથી, જે નથી એ ઘડો ઉત્પન્ન થયો. તમે વ્યર્થ એમ માનો છો કે છે ઘડો ઉત્પન્ન થાય છે. આમ કરે એને વિવાદ, તમે એમ ના માનો કે આટલાથી વિવાદ પૂરો થઈ જાય? આ તો વર્ષો વર્ષો સુધી ચાલે આ વિવાદ. આટલાથી એ લોકો ના માની જાય તો આપણે માની જઈએ છીએ કે સાચું લાગે છે, પેલું સાચું લાગે છે, બરોબર છે. પણ એ લોકો કંઈ આમ જરાક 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 આમ પરાસ્ત ના થઈ જાય, એ તો નવી નવી વસ્તુ કાઢે. એટલે પેલા વૈશેષિક લોકો એમ કે જો માટીમાં ઘડો હોત તો શું કામ કુંભારનો ચાકડામાં જરૂર શું પડી હોત? તમે ઉત્પન્ન કરો જ છો, માટે ઘડો નથી એ ઉત્પન્ન થાય છે. પેલા કે કોણે કહ્યું કે નથી એ ઘડો ઉત્પન્ન કરીએ છીએ? અમે ઉત્પન્ન ક્યાં કરીએ છીએ? જે અવ્યક્ત છે એને અભિવ્યક્ત જ કરીએ છીએ ખાલી. એટલે આ કુંભારનો ચાકડો વગેરે શું કરે છે? જે અવ્યક્ત છે એને માત્ર વ્યક્ત કરે છે. જે નથી એને ઉત્પન્ન નથી કરતું, જે છે એને વ્યક્ત કરે છે. એમ કરી કે એ લોકો ભીડાવે અંધાર. અને તેથી વિવદંત વિરુદ્ધમ વદંત, પેલો એક કે અને સામે બીજો કહે. બહુ બુદ્ધિમાન લોકો છે, એ ખેલ જોવાની મજા આવે છે. એ બધા ધીરાહા, આપણા કેવા છે? ધીરાહા, બહુ ધીરજ વાળા. એટલે આ પક્ષો ટકાવી રાખવા સરળ નથી. આ પક્ષોને ટકાવી રાખવા અને અનુસરણ કર્યા જ કરવું, પણ બહુ ધીરજ જોઈએ. તેથી ધીરાહા ધીમંત પ્રજ્ઞાભિમાન, પોતાની પ્રજ્ઞા કે વિદવત્તાનો અભિમાન ધરાવનારા માણસો. આ બધી ડિબેટ તો સેંકડો વર્ષ ચાલતી હોય. તમે ગ્રંથો જુઓ તો આનો તો આ દરેક દરેકના ગ્રંથોનું તો કે આમ સીલિંગ સુધી પહોંચી જાય. આ દરેક આપણે એમ કે આ તો એટલે દરેક દરેક દર્શનના ગ્રંથોનો અંત જ નથી.
હમણાં જ આપણું શરૂ થયું, શું આપણું ગાયત્રી પરિવાર, તો 500 ગ્રંથો કઈ નાખ્યા, લખ્યા જ કરે ને એમ કરીને બધું છવાઈ દે, એટલે લોકોને ગાત સાચું છે. ગ્રંથોનો તો અંદાજ નથી કર્યો. દરેક લોકો પોતાની જે છે, નરી એક જ હોય, પેલું શું કહેવાય આપણું સ્વામિનારાયણ, શું કયો ગ્રંથ છે, શિક્ષાપત્ર, બસ એના પર 5000 ગ્રંથ લખી નાખો એટલે ખલાસ, તો બાઇબલ થઈ ગયો તમારું, હોય કશું જ નહીં અંદર. અને જેના તરફ તો પણ એને એટલું મોટું સ્વરૂપ આપીને બસ 16 ગ્રંથો વલ્લભાચાર્ય, કારણ 16 ને આટલા પેલા મધુરાષ્ટકમ ને ગ્રંથ કહેવાય, એમ કરીને 16 ગ્રંથો એમ કરીને, પછી એના પર પછી ખૂબ બધી ટીકાઓ આમ લખીને હા હા મોટું થઈ ગયું, મોટો સંપ્રદાય બની ગયો. એટલે ભાવાર્થ એ છે કે આ બધા લોકો પાસે ગ્રંથોની રચના કરીને એટલું બધું આમ બહુ કોમ્પ્લિકેટેડ જાળ બનાવી દેતા, બીજા લોકોને પ્રવેશ મળે જ નહીં. અને તમે કશું કહો તો તમે આ લાલા નામ ના પેલું આમ ના એમ કરી, તમને તો પરાસ્ત જ કરે, એ તમે કશું કરવા જાઓ. દરેક આ મંદિરમાં જતો હોય પણ એનું આખું તંત્ર એવું જુદું હોય, આમ શિવજીનું તંત્ર જુદું, શક્તિનું તંત્ર જુદું. અને શક્તિવાળા એમ, શક્તિવાળા હોય તો શિવજીને શું કહે, શક્તિ શિવ પર નૃત્ય કરે, અને શિવપુરાણમાં આવે તો શક્તિ એની સેવા કરતી હોય, વિષ્ણુ પુરાણ વાંચો તો શિવજી નો આ થાય, શિવ પુરાણ વાંચો વિષ્ણુ, એટલે દરેક જણા પોતાનું પુરાણ રાખે અને એમ કહે પોતાના જે દેવતા હોય એને સર્વશ્રેષ્ઠ સાબિત કરે, આવું બરાબર છે. એટલે એની પણ, એટલે આ બધા છતાં એની સામે પણ વિરોધ નથી, આ બધાની પાછળનું પણ દ્રષ્ટિ છે. માણસો તો ગૂંચવાઈ જ જાય, એટલે એ લોકો શું કે આ વિષ્ણુ પુરાણ વાંચે, કોઈ શૈવાહિત જો ભૂલથી વાંચે, અને વિષ્ણુ પુરાણ તો વાંધો નથી, પણ જો કોઈ શિવ પુરાણ વાંચે, અશક્ય વસ્તુ છે. આ પુરાણો વાંચવા એ બહુ મુશ્કેલ વસ્તુ છે ખરેખર, અને એની ભાષા ને બધી વસ્તુ પણ તમે જુઓ ને તો બહુ આમ પ્રહાર કરનારી હોય છે, એટલે જે હોય તે. પણ એટલે ટૂંકમાં દરેકમાં મૂળ તંત્ર હોય છે, અને એને કારણે બધાનું એક એવી મોટી જાળ રચી હોય, અને આસપાસ એક મોટું પેલું આવી એક જાળ વાળ રચી હોય મળે, એમ કરીને બધા લોકો એમ કે આ બધાને કારણે સુરક્ષિત છે બસ. એટલે તો અનેક ગ્રંથ રચ્યો, પેલો બીજો રચાય, એમ કે ગ્રંથો રચાય જ કરે એમ કરી કે સેંકડો વર્ષ સુધી હજી રચાયા કરે છે. એમને માનતા કે કઈ વૈશેષિકો ન્યાયકો હજી છે જ, આ બધું વેદાંત ચાલે ત્યારે બધા મતો છે ને મત, અને રચ્યા જ કરે છે. એટલે આ પણ એક સરસ વસ્તુ છે, એમ કે નવી રિસર્ચ ચાલ્યા જ કરે છે, ટૂંકમાં વિચારના ક્ષેત્રે નવું નવું પણ આપણે મળ્યા કરે છે. પણ આમ વિવદંત વિરુદ્ધમ વદંત હે અન્યોન્યમ જે તું ઇચ્છંતિ, આ વદનનો હેતુ શું છે, પેરન જીતવા માંગે છે. અન્યોન્યમ જે તું ઇચ્છંતિ, પરસ્પરમ વિવદંત હે પરસ્પરમ જે તું ઇચ્છંતિ, આમ એક જણ બીજાને જીતવા માંગે છે. કારણ કે ન જીતવું તો મારો મત ખોટો થાય, મારો મત ખોટો તો હું ખોટો, જેને આખી જિંદગી સુધી માન્યતા આપી છે એને ખોટું આપણે કેમ સ્વીકાર, નહીં તો હું ખોટો ઠરું કે હું મૂર્ખ હોઉં છું કે આખી જિંદગી મેં કર્યું માટે મારી જાતને મારે ડાયો સ્વીકારવા માટે પણ મારો મત જે છે સાચો છે સ્વીકારવો જ પડે. અને તો મારો મત ક્યારે સાચો, એનો ખોટો થાય ત્યારે, નહીં તો મારો મત સાચો ના થાય, અને મારે એના પર હું જ્યારે વિજય પ્રાપ્ત કરું ત્યારે જ મારો મત, એમ કરીને અન્યોન્યમ જે તમે ઇચ્છંતિ, આ દરેક એકબીજાને જીતવા ઈચ્છે છે. ધીરાહ એને કહે છે, ધીરાહ હો આમ ધૈર્યવાળા લોકો છે, બુદ્ધિવાળા લોકો છે, ધીમંત હે, એમ કરીને થોડી મશ્કરી કરે છે કે એમનું ધીરત તો જો ધીરાહ એટલે ધીમંત હે, બુદ્ધિમાન માણસ છે, પ્રજ્ઞાભિમાન હે, પોતાના પ્રજ્ઞાનું અભિમાન ધરાવનારા, પ્રજ્ઞાભિમાન હે, જાત મિચ્છંતિથી પૂર્વેણ સંબંધ હે. આ રીતે ટૂંકમાં જાત મિચ્છંતિ બંને લોકો શું છે, જન્મ તો ઈચ્છે જ છે, એક એમ કે નથી એનો જન્મ થયો અને બીજું કે છે એનો જન્મ થયો, પણ જન્મ તો બંને ઈચ્છે જ છે. આપણો કયો વાદ છે, અજાતવાદ, એટલે આ જન્મ ઈચ્છનાર લોકો જાત મિચ્છંતિ. તો હવે રીતે એ લોકો જાવે તો એકબીજાનો અભિપ્રાય પછી શું થાય છે, પક્ષદ્વય નિષેધ મુખેને સિદ્ધમ અર્થમ કથાય, આ બંને પક્ષનો નિષેધ કરવા દ્વારા જે સિદ્ધ અર્થ છે એને કહે છે. ચોથા શ્લોકમાં કહે છે, ભૂતમ ન જાયતે કિંચિત, અભૂતમ નૈવ જાયતે, વિવદંતો દ્વયાહ્યેવમ, અજાતિમ ખ્યાપયંતિ તે.
भूतम न जायते किंचित अभूतम नहीं जायते। एक जन शु कहे पहला कहे कि भूत से जाते मिच्छन्ति। सांख्य एम कहे कि भूत छे विद्यमान छे एज जन्म छे। એટલે એનો અર્થ શું છે કે જે વિદ્યમાન નથી એનો જન્મ નથી, એમ કહે છે કે જે છે એનો જન્મ થાય છે, ટૂંકમાં જે નથી એનો જન્મ થતો નથી, એવું સાંખ્ય લોકો કહે છે। એમ જાતિ કહીને અજાતિ પણ કહે છે। જ્યારે સાંખ્ય લોકો એમ કહે કે જે ભૂત છે જે વિદ્યમાન છે એનો જ જન્મ થાય છે, એમ કહીને એ શું કહી રહ્યા છે, જે વિદ્યમાન નથી એનો જન્મ થતો નથી। તો વૈશેષિકો શું કહે છે, જે નથી એનો જન્મ થાય છે, એમ કહીને શું કહે છે, જે છે એનો જન્મ થતો નથી। એટલે બંને શું સિદ્ધ કર્યું, જાતિ નથી એવું સિદ્ધ કર્યું છે વડે। બંને જયારે જાતિ છે એમ સિદ્ધ કરે છે, પણ અમે કહીએ છીએ એ તો જાતિ છે, પેલો કહે છે એ રીતે નહીં। અંતેથી પેલો કહે છે કે જાતિ નથી, ખાલી વૈશેષિક એમ કહે છે કે છે એની જાતિ નથી, અને સાંખ્ય એમ કહે છે કે નથી એની જાતિ નથી। બંને ભેગા કરો એટલે શું થયું, છે એનો પણ જન્મ નથી અને નથી એનો પણ જન્મ નથી, એટલે શું થયું, જન્મ નથી, આ સાત જાતિ નથી એવું સિદ્ધ થયું, એ કહેવા માંગે છે। ભૂતમ ન જાયતે કિંચિત અભૂતમ નહી વજાયતે, પેલો કે ભૂત છે એનો જન્મ નથી, બીજો કે અભૂત છે એનો જન્મ નથી। વિવદંતો દ્વયાહ શિવમ આયતે, દ્વયાહ અર્થાત દ્વૈતવાદી લોકો આયતે વિવાદ કરી કરીને અજાતિમ ખ્યાપયંતે, એમ કે લોકો અજાતિને જ ખ્યાપન કરે છે, અર્થાત અજાતિને સિદ્ધ કરે છે, એ સમજાવે છે ભાષ્યમાં। તૈહી એવમ વિરુદ્ધવદનેન अन्योन्य पक्ष प्रतिषेधं कुर्वद्भिः किं ख्यापितं भवति इति उच्यते। तैः तेमना वडे एवं विरुद्धवदेन अन्योन्य पक्ष प्रतिषेधं कुर्वद्भिः, आम विरुद्धवदन थी विरुद्धवचन थी अन्यने एक बीजा ने एक बीजाना पक्षनो प्रतिषेध करता, एक बीजाना पक्षनो खंडन करनारा, આમ જયારે એકબીજાના પક્ષ નું ખંડન કરે છે એના વડે શું સ્થાપિત થાય છે, કેમ ખ્યાપિતમ ભવતી, એના વડે કઈ વસ્તુ ખરેખર સિદ્ધ થાય છે, એથી ઉચ્ચાર એ કહેવામાં આવે છે। એ કહે છે ભાષ્યમાં, ભૂતમ વિદ્યમાનમ વસ્તુ ન જાયતે કિંચિત વિદ્યમાનત્વાદેવ આત્મવત इत्येवं वदन् असद्वादी सांख्यपक्षं प्रतिषेधति सज्जन्म। असद्वादी असद्वादी लगभग वैशेषिक न्यायिक, सांख्यपक्षं प्रतिषेधति सज्जन्म, सांख्यनो पक्ष छे कि सत ले जे छे एनो जन्म थाय छे एवा सांख्यपक्षनु खंडन करे छे। भूतं न जायते किंचित, ભૂતનો વિદ્યમાન વસ્તુ જન્મતી નથી, એટલે ભૂત જન્મ છે પેલો વૈશેષિક પૂછે કે કયા જાતનો તમારો મત છે, જે છે જન્મે તો જન્મ જ કેમ કહેવાય, એ જન્મની અર્થ જ શું રહ્યો, અને એટલા માટે કે જે છે એનો જન્મ થઈ જ ના શકે, જે નથી એનો જ જન્મ થાય। ભૂતમ વિદ્યમાન વસ્તુને જાય છે, અંતેથી જે છે એનો જન્મ થઈ જ ના શકે, તો છે જ જન્મ ક્યારે કહેવાય, જે નથી અને જે જેનું દર્શન થાય નામ જન્મ, આ તો છે જ તમે કહો છો, વૃક્ષમાં છે તો જન્મ થયો નહીં, એ તમારા પક્ષમાં જન્મ જ નથી, પેલો વૈશેષિક છે કે સાંખ્ય ને તમારા પક્ષમાં જન્મ છે જ નહીં, કે તમે તો છે એનો જન્મ કહો છો, પણ છે એનો જન્મ એ તો વિરુદ્ધ વચન થયું, આ દીકરો છે એનો જન્મ થયો, અરે કેવી જ થાય, પણ છે પછી જન્મ ક્યાંય થયો, તેવી રીતે જો આ વૃક્ષ હોય તો જન્મ થયો કહેવાય જ નહીં, માટે તમે જયારે એમ કહો છો, વૈશેષિક સાંખ્યને કહે છે કે તમે જયારે એમ કહો છો કે છે વસ્તુનો જન્મ થાય છે, એટલે ખરેખર તો તમે એમ તો જન્મ થતો જ નથી, કે છે અને જન્મ થાય છે એ બે વસ્તુ પરસ્પર વિરુદ્ધ છે અને વ્યાઘાત કામ આવે છે। અંતેથી એમ કહીને તમે એમ કહી રહ્યા છો, વૈશેષિક સાંખ્યને કહે છે કે જન્મ છે જ નહીં, વિદ્યમાનત્વાદેવ આત્મવત, કોદર આત્મા જન્મ થાય છે નથી, કેમ આત્મા છે જે છે એનો જન્મ થાય જ નહીં, અંતે રીતે આત્મા છે અને જન્મ નથી, માટે જે કોઈ વસ્તુ હોય એનો જન્મ ના થઈ શકે, તમારે કહેવા પ્રમાણે કાર્ય છે માટે એનો જન્મ નથી, અને તે વૈશેષિક સિદ્ધ કરે છે કે જે વસ્તુ હોય એનો જન્મ હોય જ ના શકે, એ એવો મદમ આ પ્રમાણે કહેતો અસદવાદી સાંખ્ય પક્ષમ પ્રતિષેધતી, આ સાંખ્યનો પક્ષ સજ્જન્મ કે સત્કાર્યવાદનું એનું ખંડન કરે છે। તો એ પેલા શું કરે છે, એ કહે છે તથા અભૂતમ અવિદ્યમાનમ
अविद्यमानत्वात् एव अविद्यमानत्वात् नैव जायते शशविषाणवत् इत्येवं वदन् सांख्योपि असद्वादिपक्षम् असज्जन्म प्रतिषेधते। तो सांख्य के भाई जो नहीं हो जन्म क्या नहीं सके, जो छह जन्म बना रहा है तो नहीं रहे क्यों शशे विषाण नहीं रहे शुरू क्या सिंगड़ा ससरानु सिंगड़ू ये नहीं, ये तो क्या जन्म नहीं सके, ये तो कोई बाण बना भी सके, ये तो कुछ बना भी सके नहीं। तो जो आप फैक्ट्री काढ़ी है तो हमारा सिंगड़ा मारे बनावा आप फैक्ट्री काढ़ी धारो के ससला ने सिंगड़ा मारी शू बना फैक्ट्री काढ़ी तो घड़िया बना फैक्ट्री का शांत बना ससला ने सिंगड़ा मारी बनावे ज करो बाबू पे नहीं मत जन्म क्यों थी सके शश विषाण में जन्म थी ना सके। ते लोग वस्तु विरोध करो कि नहीं बोले जन्म थो ये शक्य है तथा अभूतम अविद्यमानम अविद्यमानत्वात् ये नहीं है कारण थी जो वस्तु नहीं जिन अस्तित्व नहीं अस्तित्व न होने कारण है जन्म थी ना सके। पहला आत्मा ना दृष्टांत आपे छे आत्मा छे मड़े ना जन्म ना थाय अने जे छे ना जन्म ना थाय तो आ शुं दृष्टांत आपे छे कि भाई ससला नुं सिंगड़ुं नथी अने एनो जन्म ना थाय अमारे जे नो नथी एनो जन्म थाय जे नथी एनो जन्म ना थाय। शश विषाणु इति एवं वदन आम कह दो सांख्य सांख्यो भी असद्वादी पक्षं असद जन्म प्रतिषेधति। आ रीते सांख्य जे छे ए असत्कार्यवाद छे कि असत नो जन्म थाय छे असत माथी जन्म थाय छे एनुं खंडन करे छे। આપણે કંઈ કરતા નથી સાંખ્ય પેલા વૈશેષિકનું ખંડન કરે છે અને વૈશેષિક સાંખ્યનું ખંડન કરે છે। દ્વિતીયાર્ધ વિભજતે વિવદંતો દ્વયાહેવમ એ સમજાવે છે વિવદંતો વિવદંતઃ વિરુદ્ધમ વદંતઃ દ્વયાહ દ્વૈતિનોપિ એતે અન્યોન્યસ્ય પક્ષૌ सदसतोः जन्मने प्रतिषेधन्तः अजातिम् अनुत्पत्तिम् अर्थात् ख्यापयन्ति प्रकाशयन्ति ते विवदन्तः विरुद्धं वदन्तः अतः विरुद्ध अविरुद्ध दलीलो करिन बन्ने दलीलो साचे छे ने दलीलो खोटी नथी। शश विषाणमदि जन्म न थाय કે નથી એનું અસ્તિત્વ જ નથી આત્માનો પણ જન્મ ના થાય કારણ કે એનું અસ્તિત્વ છે અને વિવદંત વિરુદ્ધ તમારે શું કહેવાનું છે તો હવે વિરુદ્ધ વદન કરનારા દ્વયા એટલે કોણ દ્વૈતન આ રીતે દ્વૈતને સત્ય માનનારા અન્યોન્યસ્ય પક્ષો એકબીજાનો પક્ષ સત અસતોહો જન્મની સતનો જન્મ થાય એ પક્ષ કે અસતનો જન્મ થાય એ પક્ષ પ્રતિષેધંત આ બંને પક્ષનું પરસ્પર ખંડન કરતા अजातिम अनुत्पत्तिम ये कैसे कहे सदसत अतिरिक्त वस्तु अभाव आ सिवाय त्रिजी कोई वस्तु नहीं वस्तु बे सत के असत इस त्रिजी कोई वस्तु नहीं सत एले छे असत एले नहीं। हवे वैशेषिक लोग कहे कि नथी एनो जन्म जे छे एनो जन्म शक्य नहीं कारण छे। सांख्य लोग कहे छे जे नथी एनो जन्म शक्य नहीं कारण नथी बस त्रिजी कोई वस्तु नहीं सदसत अतिरिक्त वस्तु अभाव असत अन असत છે નથી એ સિવાય કોઈ ત્રીજી વસ્તુ જ નથી તો તે વસ્તુતઃ ઉપપત્તે અનુપત્તિ અંતેથી ખરેખર જન્મ બની જ ના શકે બસ ઉત્પત્તે અનુપત્તિ વસ્તુતઃ ઉત્પત્તે પછી કયા પ્રકારની ઉત્પત્તિ સ્વીકારીએ એ તમને કહીશું વસ્તુતઃ ઉત્પત્તે એટલે વાસ્તવિક ઉત્પત્તિ કોઈ ના શક્ય બને આ બંને રીતે આ રીતે દલીલ કરીને બતાવી રહ્યા છે કે વાસ્તવિક ઉત્પત્તિ શક્ય નથી। વસ્તુતઃ ઉત્પત્તે અનુપત્તિ ઇતિ વસ્તુ એટલે વાસ્તવિક રીતે એટલે સાચે અર્થમાં કે પારમાર્થિક અર્થમાં ઉત્પત્તિ અનુપત્તિ એને શું એ તર્ક સંગત નથી બુદ્ધિ સંગત કે તર્ક સંગત નથી એટલે અર્થાત અર્થાત એટલે શું અર્થાપત્તિથી અર્થાત અર્થાપત્તિ કે આમ ના હોય તો આમ ના જ હોય અને જો સતનો જન્મ ના હોય અને અસતનો પણ જન્મ ના હોય અને સત અસત સિવાય ત્રીજી કોઈ વસ્તુ ના હોય તો જન્મ જ ના હોય જન્મ નામની વસ્તુ જ નથી એવું નક્કી થઈ ગયું કે પેલા એમ નથી કહે જન્મ નથી બંને કહે છે જન્મ છે સાંખ્ય પણ કહે છે જન્મ છે અને વૈશેષિક કહે છે પણ જન્મ છે એ લોકો અમુક એટલે એ લોકો શું કહે છે ભાઈ સતનો જન્મ નથી
અને પેલો શું કહે છે અસતનો જન્મ નથી. પણ સત ને અસત સિવાય ત્રીજું કોઈ વસ્તુ જ નથી. એટલે તમારો ધીર પુરુષ તમે લોકો છો, ધીરાહા તમારો, એટલે તમારો અભિપ્રાય અમે સ્વીકારીએ. એને બધે જો કે સતનો પણ જન્મ નથી અને અસતનો પણ જન્મ નથી અને સત અસત થી ત્રીજી કોઈ વસ્તુ નથી, મને જન્મ જ નથી. અજાતિમ ખ્યાપયંતિ તે, અજાતિમ અનુત્પત્તિમ અર્થાત ખ્યાપયંતિ પ્રકાશયંતિ તે, એમ કરે અર્થાત અર્થાપત્તિ થી. એ લોકો નથી કહેતા કે અમે ક્યાં કોઈ અજાતિ, અમે ક્યાં કોઈ જન્મ નથી. પણ તમે કહો છો નો અર્થ આવો થાય છે. ઘણી વાર અમને ખબર ના હોય કે આપણે કહ્યું અર્થ શું થતો હોય છે, પણ એનો કે કે છે એનો અર્થ આવો થાય છે કે અજાતિમ ખ્યાપયંતિ તે. કેટલી કુશળતા છે ને કે એ લોકો અજાતિ અર્થાત અનુત્પત્તિ, જન્મ છે જ નહીં એનું જ સમર્થન કરી રહ્યા છે. એ જાણતા નથી, પણ છેવટે અજાતિવાદનું, અજાતિનું એ વાદ વસ્તુ પર અજાતિનું સમર્થન કરી રહ્યા છે. હવે તો ખબર, આનું આનું ગિયર જુદા પ્રકારનું છે. આજે છે એનું અલાપ શાંતિ પ્રકરણ જે છે એ જુદા ગિયરમાં છે. પણ આપણે ગિયરમાં આવી ગયા છે, બધાને વાંધો નથી આવે. ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ॐ शान्तिः शान्तिः शान्तिः. शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः. ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. ॐ शान्ति शान्ति शान्तिः. हरिः ॐ श्रीगुरुभ्यो नमः. हरिः ॐ. ज्ञानेनाकाशकल्पेन धर्मान्यो गगनोपमान् ज्ञेया भिन्नेन सम्बुद्धः तं वन्दे द्विपदाम्बरम् अस्पर्शयोगो वै नाम सर्वसत्त्वसुखो हितः अविवादो विरुद्धश्च देशितस्तं नमाम्यहम् भूतस्य जातिमिच्छन्ति वादिनः केचिदेव हि अभूतस्यापरे धीराः विवदन्तः परस्परम् भूतं न जायते किञ्चित् अभूतं नैव जायते विवदन्तो द्वया ह्येवम् अजातिं ख्यापयन्ति ते. આ ત્રીજા શ્લોકથી જે કહેવામાં આવેલું કે આવિત ન્યાયને પ્રદર્શ તત્ પ્રતિષેધ પ્રતિષેધન અદ્વૈત દર્શન સિદ્ધ્યર્થ સિદ્ધિ ઉપસંહર્તવ્યા આવિત ન્યાયને. ટૂંકમાં આ બીજા બધા પક્ષોના જે દોષ છે એ દોષ દેખાડીને આવિત વિત એટલે જે વીતિ કહ્યું છે તે અવિત એટલે જે વીત્યું નથી. ટૂંકમાં જે અદ્વૈત દર્શનનું સ્થાપન કરવામાં આવ્યું તો વીતી ગયેલી વસ્તુ છે, પણ જે પરપક્ષનું ખંડન એ વીત્યું નથી એટલે એ જે નથી થયું. એ તો કહ્યું એ પ્રમાણે કોને એમ લાગે કે અદ્વૈત પક્ષ તો બરોબર છે, પણ પેલો પણ બરોબર હશે જો એ પરપક્ષનો પ્રતિષેધ ન કર્યા હોય તો. માટે આ અન્ય પક્ષોનો પ્રતિષેધ કરવામાં આવે છે. અને કઈ રીતે કરવામાં આવે છે? એમને પોતાની જ દલીલોથી. આમ અદ્વૈત પક્ષને એમની સામે ટકરાવીને નહીં, પણ એ પ્રત્યેક પક્ષ કેવો અંદર અંદર પરસ્પર જ એકબીજાનો દોષ કાઢીને પરસ્પર જ એકબીજાને નષ્ટ કરી દે છે.
બધા એકબીજાને પાડી દે છે અને તેથી બાકી કોઈ રહેતું નથી. એ દ્રષ્ટિએ અદ્વૈત પક્ષનું આ રીતે પણ સ્થાપન કરે છે. તો પહેલા તો શરૂ કર્યું, ભૂતસ્ય જાતમિચ્છંતિ વાજિનઃ કેચિદેવ હિ, જે ત્રીજા અધ્યાયની ત્રીજા પ્રકરણની અંદર કે કોઈ જન્મ નથી, જન્મ નથી અર્થાત સંસાર નથી. બસ એ જ મુખ્ય હેતુ એ છે, જન્મ નથી એવું કહેવાનો હેતુ કે ઉત્પત્તિ નથી. ઉત્પત્તિ નથી અર્થાત કોઈ સંસાર નથી, અલ્પતા નથી. જીવ ઉત્પન્ન થયો નથી, જીવ અર્થાત કોઈ અલ્પ આવી કોઈ વસ્તુ કે હસ્તી ઉત્પન્ન થઈ નથી, અર્થાત કોઈ અસ્તિત્વમાં નથી. જીવ નામની કોઈ વસ્તુ વાસ્તવિક રીતે અસ્તિત્વમાં નથી, અને તેથી ક્યાંય સંસાર નથી, દુઃખ નથી, શોક નથી. એટલે સંસારનું, દુઃખનું, શોકનું આ બધાનું કોઈ અસ્તિત્વ, વાસ્તવિક અસ્તિત્વ નથી. એ રીતે સિદ્ધ થતું હોય છે. જીવનો જન્મ નથી કે ઈ જગતનો જન્મ નથી કે કશાનો જન્મ નથી એમ કહીને સિદ્ધ એક જ ઉત્સાહ છે કે ક્યાંય વિકાર નથી, ક્યાંય જન્મ નથી, અને તેથી ક્યાંય પણ દુઃખ શોક કશું છે જ નહીં. અને એટલે આ નથી, બસ એ જાણવાથી જ દુઃખ શોકમાંથી મુક્ત થવાનું છે. આ સર્વ દુઃખ શોક જેમાંથી મનુષ્ય મુક્ત થવા ઈચ્છતો હોય છે એમાંથી મુક્તિનો પ્રકાર કયો, મુક્તિનો આ સાધન કયો, તો કે જાણવાથી કે આ વસ્તુ છે જ નહીં અને કઈ રીતે નથી એ સમજાવે છે. એ સમજાવ્યું, એ સમજાવી રહ્યા છે કે કઈ રીતે કહેવાય કે શોક નથી કે દુઃખ નથી કે સંસાર નથી, કારણ કે જીવ નથી. કેવી રીતે કહેવાય કે જીવ નથી, તો કે જીવ હોય જ ન શકે. જીવ અર્થાત આ દેહ પૂરતો કે ઉપાધિ પૂરતો મર્યાદિત ચૈતન્ય, એવું ચૈતન્ય ક્યારે પણ ઉપાધિમાં મર્યાદિત થઈ જ ના શકે. તો એને જો ઉપાધિમાં મર્યાદિત થઈ ગયું હોય, એના અનેક વિભાગ થઈ ગયા હોય, એમાં કંઈક વિકાર થયો હોય, તો આપણે એને કહીએ કે આ ચૈતન્ય અર્થાત પરમાત્મા જીવ બની ગયો. પણ એવું કોઈ પ્રકારના વિભાગમાં શક્ય નહીં. ચૈતન્યનો સ્વભાવ જ એવો છે, એ જ પ્રકારનો સ્વભાવ ચૈતન્ય છે જેમાં વિભાગ ન થઈ શકે, કારણ કે નિર્વિકાર નિરાકાર હોવાના કારણે અને નિરવય હોવાના કારણે વિભાગ ન થઈ શકે, અંશ ન થઈ શકે, વિકાર ન થઈ શકે. અને તેથી આ જીવ જે ચૈતન્ય છે એમાં કોઈ અંશ વિકાર એવું કોઈ વિભાગ શક્ય જ નથી. અને બધું દુઃખ કે શોક આ અંશ અંશના ભાવ અંશ અલ્પતા એના ભાવોથી જન્મતા હોય છે. અને તેથી જીવન જીવનમાં શોક કરવાનું, દુઃખ કરવાનું કોઈ કારણ નથી, ભય સેવવાનું કોઈ કારણ નથી. અને આ રીતે અભય તો કહેવામાં આવ્યું કે તદેવ નિર્ભયમ બ્રહ્મ, એ બ્રહ્મ કેવું છે, નિર્ભય છે. આમ ભયનું કારણ નથી. ટૂંકમાં ભય, દુઃખ, શોક આ બધી વસ્તુઓ અજ્ઞાનમાંથી ઉત્પન્ન થયેલી છે, અવિવેકમાંથી ઉત્પન્ન થઈ છે અને વિવેકથી દૂર થાય. કોઈ વસ્તુ કરવાથી દૂર નહીં થાય, બીજું કંઈ કરવાથી નહીં દૂર થાય, કારણ કે બધું કરવા છતાં પણ અવિવેકનો બીજ જો રહી જ ગયું હશે તો બીજી બધી વસ્તુ કદાચ આપણે તાત્કાલિક રાહત મળે ખરો. એટલે કે બીજી બધી આસપાસ કંઈ રચનાઓ કરવાથી કે ધન સંપત્તિ પ્રતિષ્ઠા સત્તા પરિવાર આ બધું કરવાથી કંઈક તાત્કાલિક રાહત મળે ખરી. જેવી રીતે સમાધિમાં તાત્કાલિક રાહત મળતી હોય, સુષુપ્તિમાં તાત્કાલિક રાહત મળતી હોય, તો આખી દુનિયા આવી રાહત ઈચ્છે છે. અને તેથી જે ભોગી લોકો હોય છે એ લોકો વિષયમાંથી તાત્કાલિક રાહત ઈચ્છતા હોય છે, એ લોકો પણ વિષયનો ઉપભોગ કરતા હોય ત્યારે તાત્કાલિક રીતે આ દુઃખથી મુક્ત હોય છે. પણ એ કેવી છે, તાત્કાલિક મુક્તિ હોય છે, એ કોઈ નિત્ય મુક્તિ નથી હોતી. અને તેથી તાત્કાલિક મુક્તિ પ્રાપ્ત કરી શકીએ એટલે પછી એને ભૂલી જાય ને. કોઈક રીતે આપણા મનને આ શોક કે દુઃખમાંથી નિવૃત્ત કરીને બીજે કશેક જોઈ દઈએ અને કશાકમાં આપણે ગરકાવ થઈ જઈએ, તો એ એટલી ક્ષણો આપણે બધું ભૂલી જઈએ. પણ વળી પાછું આ સવાર થવાનું જ છે મન પર. એટલે ક્યાં તો ભોગથી થતું હોય કે સમાધિથી થતું હોય, યોગથી થતું, કશું બી થતું હોય, જ્યાં સુધી આ વસ્તુ પર નજર ઠેરવવામાં નહીં આવે, વિવેક દ્રષ્ટિથી જ્યાં સુધી એને સમજવામાં નિરાકરણ કરવામાં ન આવે, ત્યાં સુધી કોઈ નિત્ય કે અંતિમ કે સ્થાયી મુક્તિ પ્રાપ્ત ન થઈ શકે. તેથી સ્થાયી મુક્તિ કેમ પ્રાપ્ત થાય એના માટેનો ઉપાય છે. આ માત્ર દલીલ નથી, આ કંઈ કોઈનું ખંડન મંડન કરવાનું નથી. અને સ્વામી પણ આવા પ્રશ્નો અમને તો ઉઠતા જ નથી. આ તો સાંખ્યાનો અને વૈશેષિકનો અમારે છે એમાં, પણ એવું નથી કે આપણે નથી ઉઠતા હોતા, કારણ કે કદાચ આપણે આ રીતે વિચાર્યું નહીં હોય, આવું પદ્ધતિસરનું આપણું ચિંતન ન હોય. પરંતુ આ સાંખ્ય અને વૈશેષિકોના પદ્ધતિસરના ચિંતન પછી જે પ્રકારના નિર્ણય એ લોકો આવે છે, એવો નિર્ણય તો આપણો છે જ. ટૂંકમાં કે આત્મા અલ્પ છે એવો નિર્ણય તો આપણો છે. તો આપણો આ પ્રકારનો જે નિર્ણય છે એની પાછળ આ પ્રકારની વિચારસરણી રહેલી છે. કદાચ આપણે તો એમને સ્વીકારી લીધેલું છે. આપણે શા માટે આવા નિર્ણય પર આવે એનું કોઈ વિચાર આપણે ન કર્યો હોય, એના કારણનો વિચાર ન કર્યો હોય, પરંતુ
આપણે જે પ્રકારના ખ્યાલ પોતાના વિશે કે જગત વિશે ધરાવીએ છીએ એની પાછળ રહેલી વિચારસરણી આ છે. અંતેથી એ લોકોનો મતનો આપણે જયારે અભ્યાસ કરીએ તો ખબર પડે કે હા વાત સાચી છે, આટલું વિચાર અને ચિંતન કરીને છે એના લોકો આવા મત પર આવેલા છે જે મત આપણે ધરાવીએ છીએ. અર્થાત આપણે પણ સાંખ્યો છે, વૈશેષિકો છે, નૈયાયિકો છે, એટલે આ બધી વસ્તુ આપણામાં છે જ. એટલે આપણે વિચાર કરતા કરવા મોટે ભાગે માણસ એટલો ગુંથાયેલો હોય છે ને વ્યસ્ત હોય છે કે વિચાર કરવાની તસ્દી નથી લેતો, અને ઘણા લોકો વિચાર કરવાનું ટાળતા પણ હોય છે ગમે તેમ કરીને. એટલે કોઈ ને કોઈ પ્રકારની સાધનામાં ક્રિયામાં કશાકમાં એવા વ્યસ્ત રહે કે વિચાર કરવાનું ટાળે. અંતેથી વિચાર કરતા આપણને કરે છે, જે કરવો એ કરો, કશું કરવાની કોઈ વિરોધ નથી, પરંતુ વિચાર કરીને કરવાનો. અંતેથી આપણે વિચાર કરતા કરે છે, અને જે વિશે આપણે ન વિચાર્યું હોય પણ જે માની લીધેલું હોય એ વસ્તુ વિશે એની પાસે કયા પ્રકારના વિચારો કે કઈ વિચારસરણી રહેલી છે એ આપણે સમજાવે છે. એટલે એમ ન માનું કે આ માત્ર વૈશેષિકો અને સાંખ્ય એમના વચ્ચે કે નૈયાયિકો એ બધા વચ્ચે કંઈ સંવાદ ચાલી રહ્યો હોય કે વિવાદ ચાલી રહ્યો હોય, પરંતુ આવા ના આવા જ ખ્યાલો ક્યારેક ને ક્યારેક આપણા પોતાના મનમાં જન્મતા હોય છે, અથવા તો આ પ્રકારની વિચારસરણીથી જે પ્રકારના નિશ્ચય પર લોકો આવે એવું નિશ્ચય આપણો પણ હોય છે. અંતેથી આ બધા પ્રકારની આ દલીલો કે આ જે વિચાર છે એ આપણને એટલા માટે ઉપયોગી છે. ભૂતસ્ય જાતમિચ્છંતિ વાદિનઃ કેચિદેવહી કેચિત, ક્યાંક સાંખ્ય લોકો એમ કહે છે કે જે ભૂત અર્થાત જે છે એ જ જન્મે છે. અભૂતસ્ય અપરે ધીરાહ, અને બીજા ચિંતકો એમ કહે છે કે નહીં નહીં જે નથી એ જન્મે છે. વિવદંતઃ પરસ્પરમ, આમ કરીને પરસ્પર વિવાદ કરે છે. અંતેથી બંને એકબીજાનું ખંડન કરે છે. ભૂતમ ન જાયતે કિંચિત, અભૂતમ નહીં જાયતે, જેમ કહેતા હોય કે ભૂત અર્થાત જે છે એ જ જન્મે છે એમ કહે છે કે જે નથી એ જન્મતો નથી, અને જેમ કહે છે કે નથી એ જન્મે છે એ લોકો એમ કહી રહ્યા છે કે જે છે એ જન્મતો નથી. આમ બંને લોકો અજાતિવાદનું સમર્થન કરે છે, અડધું અડધું. એક જણ એવું સમર્થન કરે છે કે જે હોય તો જન્મી ના શકે, બીજું એવું સમર્થન કરે છે કે ન હોય જન્મી ના શકે, એમ કરીને બંનેને ભેગા કરી દો, જે છે નથી એ જન્મી ના શકે એમ કરીને અજાતિવાદનું સમર્થન કરે છે. વિવદંતો દ્વયાહ એવમ, આ રીતે પરસ્પર હવે તો વિવાદ કરતા અજાતિમ ખ્યાપયંતિ, એ લોકો અજાતિનો અર્થાત જન્મ નથી એટલે કે જીવ નથી. ન કશ્ચિત જાયતે જીવ સંભવોસ્ય ન વિદ્યતે, એનું કારણ જ નથી. જીવને જન્મવાનું, આ ચૈતન્યને અલ્પ બની જવાનું, ચૈતન્યને વિભક્ત થવાનું, ચૈતન્યમાં વિકાર થવાનું, એવું કશાનું કોઈ સંભવ અર્થાત કોઈ કારણ છે જ નહીં. એના માટે ક્યાંય પણ આવો વિકાર નથી, અલ્પતા નથી, જીવત્વ નથી. એમ કરીને એ લોકો બંને અજાતિવાદનું જ સમર્થન કરે છે. તો કોઈ કહે કે તરહી પ્રતિવાદ ભી ઉક્તત્વાદ અજાતિ અભી ભવતા પ્રત્યાખ્યા, ઓહો તો તમારા જે પ્રતિપક્ષી ભૂત લોકો છે એ જયારે અજાતિવાદનું સમર્થન કરતા હોય તો તમારા વિરોધી હોવાને કારણે તમારા અજાતનો પણ વિરોધ કરવો જ પડે. હતો કોઈ કહે છે, વેદાંતને પૂછે છે કે જો આ તો તારા આ તો પ્રતિપક્ષી લોકો છે, આ કહે છે કે અજાતિ, આ પણ કહે છે અજાતિ, આમ પ્રતિપક્ષી લોકો છે એ અજાતિવાદનું સમર્થન કરતા હોય તો તારા પ્રતિપક્ષી હોવાને કારણે તારે અજાતિવાદનું તો પછી હવે ખંડન કરવું છે? તો કે ના ના, એટલો ભાગ અમે સ્વીકારીએ છીએ, પ્રતિપક્ષીઓનો આટલો ભાગ સ્વીકારીએ છીએ. એટલે પાંચમા શ્લોકમાં એક વસ્તુ કહે છે, ખ્યાપ્યમાનામજાતિમ તૈહી અનુમોદામહે વયમ વિવદામો ન તૈઃ સાર્ધમ અવિવાદમ નિબોધત. ખ્યાપ્યમાનામ અજાતિમ વૈ, એ લોકો જે અજાતિનું ખ્યાપન કરું સમર્થન કરું, અનુમોદામહે વયમ, અમે અનુમોદન કરીએ છીએ. અમે એમનો વિરોધ, અમે તો વિરોધ કરતા જ નથી, એ પરસ્પરનો વિરોધ કરે છે, પરંતુ અમે એમનો વિરોધ નથી કરતા, અમે એ લોકો જે કહે છે એનું અનુમોદન કરીએ છીએ. કયા ભાઈ અંશનું અનુમોદન કરીએ છીએ? અજાતિ અંશનું અનુમોદન કરીએ છીએ. વિરોધ અંશનું અનુમોદન કરતા નથી, પરંતુ આમ વિરોધ કરીને જે પ્રકારના નિર્ણય પર એ લોકો આવે છે અન્ય માટેના, એનું અમે અનુમોદન કરીએ છીએ. વિવદામો ને તે સાધમ, અમે વિવાદ નથી કરતા. અવિવાદમ નિબોધ, હે શિષ્યો જો આને અવિવાદ કહેવામાં આવે છે, એમ કહીને અવિવાદમ નિબોધ હતા. તો શંકરાચાર્ય સમજાવે છે,
तैहि एवं शाप्यमानाम् अजातिम् एवमस्तु इति अनुमोदामहे केवलम् नतैहि सार्धम् विवदामः पक्षप्रतिपक्षग्रहणेन यथा ते अन्योन्यम् इत्यभिप्रायः अतः तम् अविवादं विवादरहितं परमार्थदर्शनम् अनुज्ञातम् अस्माभिः निबोधत हे शिष्याः। ख्याप्यमानाम् अजातिं वै तैः अनुमोदामहे वयम्। तैः एवं ख्याप्यमानाम् अजातिम् आर्यते सांख्य वैशेषिक नु खंडन करने वैशेषिक सांख्य नु खंडन करने अर्थात એટલે કે अर्थापत्ति थी तो जे प्रकार ने आ आजादीवाद नु ए लोग समर्थन करयो हमें अनुमोदन आपेज के अनुमोदन कहे कयो एवमस्तु એટલે અનુમોદન એવમસ્તુ વાત બરોબર છે આ પ્રમાણે હો એ અનુમોદન કરીએ છે। સદસતો હો અનુત્પત્ત્યા પરમાર્થ ભૂતા અજાતિહે વસ્તુ કે સતની ઉત્પત્તિ ના થાય વૈશેષિક ના કહેવા પણ સતની ઉત્પત્તિ ના થાય સાંખ્ય ના કહેવા પણ અસતની ઉત્પત્તિ ના થાય અમે તો કશું કહેતા જ નથી પણ અંદર પરસ્પર સાંખ્ય એમ કહે છે કે જે છે એનો જન્મ થાય તો વૈશેષિક કે જે છે એનો જન્મ તો કેવી કેવી વસ્તુ છે ને જે છે એનો જન્મ શું વળી પણ જે નથી એનો જન્મ થાય તો જે નથી એનો જન્મ થઈ જ કેવો થઈ શકે જે શશ વિષાણ છે જ નહીં એનો જન્મ કેવો થઈ શકે પેલો કે જે છે ઘડો એનો જન્મ કેવો થઈ શકે એ રીતે સતનો પણ જન્મ થઈ શકે અસતનો પણ જન્મ ના થઈ શકે એમ કરીને વાસ્તવમાં એ લોકો શું કરે છે કશાનો જન્મ થઈ જ ના શકે એ રીતે એમણે પોતે જ સિદ્ધ કર્યું સમર્થન કર્યું પરમાર્થ ભૂતા અજાત હિ વસ્તુ અને તેથી પારમાર્થિક સત્ય શું છે અજાત હિ અસ્તુ ક્યાંય જન્મ નથી એવું વસ્તુ એવું એટલે આ રીતે હસ્તુ ઇતિ અનુમોદામહે કેવલમ અમે માત્ર કેવલમ અનુમોદામહે અમે માત્ર એમનું અનુમોદન કરીએ છીએ ને તહી સાર્ધમ વિવદામહ અમે એમની સાથે સાધમ સાર્ધમ સાકમ સહ એમની સાથે અમે કોઈ વિવાદ નથી કરતા વિવાદ કેવો થાય પક્ષ પ્રતિપક્ષ ગ્રહણેને પેલો વૈશેષિક હોય તો સાંખ્યનો પક્ષ લઈને સાંખ્યો તો વૈશેષિકનો પક્ષ લઈને કોઈ એવો કંઈ એનો વિરુદ્ધ પક્ષ લઈને અમે એમની સાથે કોઈ પ્રકારનો વાદ વિવાદ કરતા નથી। કે તમે નથી કરતા તો કોણ કરે એ યથા તે અન્યોન્ય વિધે અભિપ્રાય હે એ લોકો એટલે અમે એવું છે કે એક એ કહેના કરતા ઉલટું લેવું હોય એમ પ્રતિપક્ષ એકસ્મિન ધર્મિણી પ્રતિવાદી અનભિમત કોટિ ગ્રહણ એક જ વસ્તુ હોય એક વસ્તુ એક જણ અભિપ્રાય છે કે આ પેન છે બીજો કે આ પ્લાસ્ટિક છે જે પ્લાસ્ટિક કેની સામે એવો પક્ષ લોકો આ પેન છે અને પેન છે એવો પક્ષ લોકો પ્લાસ્ટિક છે એટલે તરત ચાલુ થઈ જાય ટૂંકમાં એકસ્મિન ધર્મ એક જ વસ્તુ માટે બે પ્રકારના જે અભિપ્રાય હોય એમાં જે એક અભિપ્રાય લેવો એનું પ્રતિપક્ષ પક્ષ અને પ્રતિપક્ષ એક જણ એક અભિપ્રાય લે બીજો બે અભિપ્રાય લે બસ ભાઈ બંને ચાલુ થઈ જાય આની પણ એક જરૂરિયાત છે લોકોને ટૂંકમાં લોકોને આની પણ એક જરૂર હોય છે અને એટલા માટે આપણે એક સારો વ્યવસાય પૂરો પાડે એટલે કરવું છે ભાઈ સમય પછી ક્લાસ પૂરો થઈ કરવાનો છું એટલા માટે એક પક્ષ અને બીજો પક્ષ એમ લઈને અને વાત કેટલી બધી વાદ વિવાદ ચાલતા હોય છે મોટે મોટી ચાલતા હોય છે અને ઘણું ચાલતું હોય છે એનું કારણ શું આ જ પક્ષ અને પ્રતિપક્ષ એક જણા એક પક્ષ લીધો બીજો બીજા લીધો અને પછી એને ચાલ્યા જ કરે કલાકો સુધી ચાલ્યા કરે અને એટલે એમાં જોડાયા કરે બધા લોકો એમ કરીને પછી હલ્લો થઈ જાય એટલે આવી રીતે આ બધું ચાલતું હોય છે એવું અમે કરતા નથી પ્રતિપક્ષ પ્રતિપક્ષ ગ્રહણ એને હવે એક પક્ષ અને પ્રતિપક્ષ ગ્રહણ કરીને અમે વિવાદ કરતા નથી યથા તે અન્યોન્ય રીતે અભિપ્રાય હે એ લોકો અન્યોન્ય નું આવી રીતે એક જણ પેલો કે એટલે તરત પેલો બીજો પક્ષ લે એકસ્મિન ધર્મિની પ્રતિવાદી અનભિમત કોતી એક પક્ષ એક જ ધર્મી એક જ પદાર્થ હોય એમાં પેલોને જે અભિમત નથી પેલાને જે સ્વીકાર્ય નથી એને હું સ્વીકાર કરું
એટલે તરત પક્ષ ને પ્રતિપક્ષ થઈ ગયો. તો કેવું થાય છે આની એની એની મેકેનિઝમ સમજાવે છે કે કેવું થતું હોય છે. એકસ્મિન ધર્મિણી પ્રતિવાદે અનભિમત, પ્રતિવાદને જે અભિમત નથી, સ્વીકાર્ય નથી, એ અભિ કોટી ગ્રહણ, એ વસ્તુને ગ્રહણ કરવી, એમ કરીને પક્ષ અને પ્રતિપક્ષ ગ્રહણ થઈ ગયું. તો પ્રતિવાદી સહ વિવાદ અભાવે ફલિતમાહ. સર, તમે પ્રતિવાદીઓ સાથે વિવાદ કરતા નથી તો એનું ફળ શું થયું? અત તમ અવિવાદમ વિવાદરહિતમ પરમાર્થ દર્શનમ અનુજ્ઞાતમ અસ્માભિ નિબોધત. એટલે કહ્યું અવિવાદમ નિબોધત. એટલે આને અમે જે કરીએ છીએ શું સમજવાનું, એનો અર્થ શું થયો? શિષ્યોને કહે છે એનો અર્થ શું થયો? આને અવિવાદ કહેવાય, જે વિવાદ નથી એને અવિવાદ કહેવાય. તમ અત અત અજાતે અસ્મદિષ્ટત્વાદ ઇત્યર્થ. એ જે કહે છે અમને સ્વીકાર્ય છે, અમને માન્ય છે, અમને ઈષ્ટ છે, એવું હોવાને કારણે અવિવાદમ. તો અસ્પર્શયોગમ, સ્પર્શયોગ નહીં પણ અસ્પર્શયોગમ, અમારો જે અસ્પર્શયોગ છે, અવિવાદમ વિવાદરહિતમ પરમાર્થ દર્શનમ સ્વયં પ્રભુમ અસ્પર્શયોગમ. અમારો આજે અસ્પર્શયોગ છે, સ્વયં પ્રભુ થઈ ગયો. જો એની જાતે જ પ્રગટ થયો, આ લોકોના વિવાદમાંથી પ્રગટ શું થયું? અસ્પર્શયોગ પ્રગટ થયો. આ લોકોના વિવાદ અજાથી પ્રગટ થયો એટલે સ્વયં પ્રભા. આજે સત્ય હોય હંમેશા એની જાતને પ્રગટ કરતું જ હોય છે. અને તેથી આ લોકોના પરસ્પરના વાદમાંથી છેવટે ફલિત શું થયું? અજાતિ. એટલે એની જાતે પ્રગટ થયો ને, એટલે સ્વયં પ્રભમ અસ્પર્શયોગમ. એટલે પરમાર્થ જે અજાતિ છે, જેની જાતે જ પ્રગટ થઈ, એ અમને અભિમત છે, ઈષ્ટ છે, અભિષ્ટ છે. પરમાર્થ દર્શનમ અનુજ્ઞાતમ. અને આ રીતે આ પરમાર્થ દર્શનનું અમે અનુમોદન કર્યું, એવું હે શિષ્યો તમે અવબોધ અવબોધત. હે શિષ્યો તમે આને નોંધ લો અથવા આ વસ્તુ સમજો કે આને અવિવાદ કહેવામાં આવે છે. કેમ અવિવાદો વિરોધ વિરુદ્ધ છે? અમે અવિવાદ છે કેમ? કે વિરોધ નથી. એ કહેશેનો વિરોધ નથી, એ કહેશેનો સ્વીકાર છે. સાંખ્યો કહે છે એનો પણ વિરોધ નથી, અને વૈશેષિક કહે છે એનો કેમ નથી? કે બંને લોકો આઝાદી જ કહી રહ્યા છે, એમને ખબર નથી, એમને ખબર નથી કે પોતાનો આ પક્ષ સ્વીકાર લોકો શું કહી રહ્યા છે. પણ એ લોકો આઝાદીનું જ ખ્યાપન કરી રહ્યા છે, અને માટે અમને એનો વિરોધ નથી. એ રીતે અવિવાદમ નિબોધતા. પછી તો જાતસ્યેવ જન્મના અનર્થખ્યાત અનવસ્થાનાચ અજાતસ્યેવ પદાર્થસ્ય જન્મ સદ્વાદિનઃ અસદ્વાદિનશ્ચ સર્વેપિ સ્વીકુર્વન્તિ ઇતિ પરપક્ષમ અનુવદતિ. કહે છે આનંદ ગિરી, જાતસ્યેવ, હવે જે જન્મેલું છે એનો જન્મ તમે સ્વીકારતા હો તો અનર્થખ્યાત, તો જન્મ કહેવાય જ નહીં. જે જન્મેલું જ છે એ જન્મે છે, એવું કહીએ તો જન્મ નામની પ્રક્રિયાનો કોઈ અર્થ અર્થ રહેતો જ નથી ને. કે જન્મેલું છે એનો જન્મ કેવો? એ તો જન્મ અનર્થક થઈ ગયો. કોઈ કહે કે ભાઈ આ તો સારો છે, સારો સારો થયો, એમાં સારા પણ સારો છે જ, અને તેથી સારો થયો એમ કહેવાનો કોઈ અર્થ રહેતો નથી. તેમ જન્મેલું છે એનો જન્મ થયો. કોનો જન્મ થયો? જે જન્મ્યો તેનો જન્મ થયો. એવું કહેવાથી જન્મ શબ્દ અનર્થક બની ગયો ને. અને તેથી જાતસ્યેવ જન્મના અનર્થખ્યાત, જાતસ્યેવ એનું જન્મ્યું છે, જે હતું જ એનો જન્મ થયો, તો જન્મ અનર્થક બની ગયો. એટલે જન્મ શબ્દનો અર્થ જ રહેતો નથી. અનવસ્થાના જ, ચાલો આ જન્મ્યું છે એનો જન્મ તો એ શેમાંથી જન્મ્યું, બીજા કશામાંથી? એ જન્મેલું હતું કે નહીં? તો કે એ જન્મેલું હતું. એ શેમાંથી જન્મ્યું, બીજા કશામાંથી? એ જન્મ્યું હતું કે નહીં? તો કે એ જન્મેલું હતું. અનવસ્થાના જ, તો છેવટે કઈ વસ્તુ જન્મી? હંમેશા જન્મેલું જ હોય, તો જન્મેલું ન હોય એવું શું છે? અનવસ્થા દોષ થઈ ગયો. અનવસ્થાના જ અજાતસ્યેવ જન્મ. અને તેથી છેવટે તો સદ્વાદિનઃ અસદ્વાદિનઃ. એટલે કે ભલે એ લોકો સત્કાર્યવાદી હોય કે અસત્કાર્યવાદી હોય, પણ જે નથી, જેનો જન્મ નથી એનો જન્મ થાય છે, એવું તો બંને ઈચ્છે છે. સર્વેપી સ્વીકુર્વંતે ઇતિ પરપક્ષમ અનુવદતિ. આવો જે પરપક્ષ છે એનો અનુવાદ કરે છે પહેલી પંક્તિમાં, અને બીજી પંક્તિમાં એનું અનુમોદન કરે છે. કહે છે છઠ્ઠા શ્લોકમાં, આ શ્લોકો આવી ગયા છે આગળ, છઠ્ઠો સાતમો અને આઠમા ત્રણે શ્લોકો છે એ ત્રીજા પ્રકરણમાં આવી ગયેલા છે. અજાતસ્યૈવ ધર્મસ્ય જાતિમિચ્છન્તિ વાદિનઃ અજાતો હ્યમૃતો ધર્મઃ મર્ત્યતાં કથમેષ્યતે. અજાતસ્યૈવ ધર્મસ્ય જાતિમિચ્છન્તિ વાદિનઃ. વાદી લોકો હંમેશા કોનો જન્મ ઈચ્છે છે? જે જન્મ્યો નથી એનો જ જન્મ ઈચ્છતા હોય છે.
કોઈ હું તો ના જ કે જન્મેલું છે એનો જન્મ થાય, છે એનો જન્મ થયો કે નથી એનો જન્મ થયો એ જુદા છે, પણ જે જન્મ્યું નથી એનો જ જન્મ થાય. જન્મ કોને કહેવાય? જે જન્મ્યું નથી એનો છે. અને તેથી અજાતસ્ય ધર્મસ્ય આ ત્રણેય શ્લોકો અહીં મૂક્યા છે ખરા, પણ એનો સંદર્ભ જુદો છે અને તેથી એનો અર્થ પણ થોડો ઘણો જુદો થાય છે. આપણને એમ કે આમાં આ ચોથા પ્રકરણની અંદર આગળના ઘણા બધા શ્લોકો એમને એમ જ રિપીટ કરાય કે થોડા ફેરફાર સાથે, અને છતાં પણ એ શ્લોકોની પુનરુક્તિ પુનરુક્તિ નથી, એનો સંદર્ભ જુદો હોવાને કારણે એનો અર્થ ભેદ થતો હોય છે. એટલે અહીંયા આગળ આ પહેલી પંક્તિને શું કહ્યું તો પરપક્ષ કહો, અજાતસ્ય ધર્મસ્ય જાતમિચ્છંતિ વાદિનઃ. આ વાદિનઃ સદસદવાદિનઃ, સદવાદિનઃ હોય કે અસદવાદી હોય, આ બધા લોકો છેવટે શું ઈચ્છે છે? અજાતસ્ય ધર્મસ્ય જાતિમ, જેનો જન્મ થયો નથી એનો હવે શું કરે છે કે જન્મ નામની પ્રક્રિયા અને કાર્ય કારણ, કે જન્મ એટલે કાર્ય, કારણમાંથી કાર્યનો જન્મ થવો, એ બધી પ્રક્રિયાને હવે ચિંતન કરે છે કે આ શું વસ્તુ, કાર્ય કારણ વસ્તુ શું છે, આ જન્મ વગેરે શું છે. એટલે થોડું ચિંતન હવે સૂક્ષ્મ બનશે. એ રીતે કે લોકો કહે છે કે આને કારણ કહેવાય, આ કાર્ય કહેવાય. આમાં આપણે બહુ કહેતા હોઈએ છીએ કે માટી કારણ છે,